અમારો આજના 12મા દિવસે પણ તમારા બધાનું સ્વાગત છે. હરે કૃષ્ણ બધાને. શ્રી શ્રી રાધા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ તરફથી હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને તે તમે જે દ્રઢ નિશ્ચય દ્વારા તમે જોડાઈ રહ્યા છો તમે બધા, એના માટે ખૂબ ખૂબ આભાર બધાનો. હરે કૃષ્ણ બધાને. મંગલતાને વધાવીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રી ગુરો શ્રીયુતપદકમલં શ્રી ગુરુन् વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપં સાગ્રજાતम् સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિतं કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્ರಣમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભો નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ બધાને. તો આજનો અધ્યાય ખૂબ સરસ છે, ભક્તિ યોગ. હરે કૃષ્ણ જલ્પા માતાજી. આજનો ભક્તિ યોગ. ગઈકાલે ભગવાને આપણને ખૂબ સુંદર વિશ્વરૂપનું દર્શન કરાવ્યું અને અર્જુનજીનો જે મોહ છે એ દૂર થયો છે. ગઈકાલે વિશ્વરૂપનું દર્શન કરીને ગઈકાલે મોહ દૂર થયો અને પછી ભગવાને વિશ્વરૂપનું દર્શન કરાવ્યું. અને એ વિશ્વરૂપના દર્શનમાં એમને ઘણું બધી એવી વસ્તુઓ જોઈ ભગવાનની, જેને કહેવાય કે વિરાટ શક્તિ અને ઐશ્વર્યનું જોયું. એ પછી અર્જુનજીએ જે સામેની સેનાવાળા, જે દુર્યોધનની સેનાના જે યોદ્ધાઓ હતા, ઇવન પોતાની સેનાના યોદ્ધાઓ જે હતા એને પણ ભગવાનના દાંત નીચે કચડાતા જોયા અને કેટલું બધું જોયું. અને એ પછી જે અર્જુનજી જે છે ખૂબ સરસ સ્તુતિ કરે છે ભગવાનની. અને એ ભગવાનની આ સ્તુતિ કરી અને પછી હવે એમને ખ્યાલ આવી ગયો છે કે ભગવાન જે છે એ સામાન્ય માણસ નથી, ભગવાન છે. અને એમનો મેં જેને કહેવાય કે ભક્ત અને સખા તરીકે અનાદર પણ કર્યો અને કોઈ એવા અવિચારી શબ્દો દ્વારા એમનું જેને કહેવાય કે સંબોધન પણ કર્યું ને એના માટે ભગવાન પાસે ક્ષમા પણ માંગી. અને ખૂબ સરસ જેને કહેવાય કે અર્જુનજીનો જે કૃતજ્ઞતા દાખવી હતી, મદ અનુગ્રહાય કીધું ભગવાનને કે કૃપા કરીને તમે બધું મને આ જ્ઞાન આપ્યું, એનાથી મારો મોહ દૂર થયો. એ પછી ભગવાને કીધું કે મારી યોગ્યતા હોય તો તમે મને બતાવો વિશ્વરૂપનું દર્શન, મને હું યોગ્ય લાગતો હોઉં તો મને તમે કરાવો. તો આ બધી જે અર્જુનની ક્વોલિટી છે આપણને ખૂબ જેને કહેવાય કે કૃતજ્ઞતા ભગવાન પાસે એમને વ્યક્ત કરી અને પ્રૂવ કરી બતાવ્યું કે હું તમારો ભક્ત છું. ભગવાને પણ કીધું ભક્તો સી મેં સખા ચેતી. ભગવાને કીધું કે તું મારો ભક્ત છે, મિત્ર છે, તેથી હું આ જ્ઞાન આપી રહ્યો છું તને. તો સામે અર્જુનજીએ પણ ભગવાનને બતાવી આપ્યું કે હું તમારો ભક્ત છું અને કૃતજ્ઞતા દાખવી ભગવાન પાસે. થેન્ક યુ ગોડ કીધું, ગ્રેટિટ્યુડ બતાવ્યો ભગવાન પાસે. તો આ ખૂબ જરૂરી છે. આપણે પણ ભગવાન પાસે જેને કહેવાય કે ભગવાનને રોજ થેન્ક યુ કહેવું જોઈએ. આ આપણે કાલના અધ્યાયમાંથી ખૂબ જેને કહેવાય કે સરસ બોધપાઠ લીધો ભગવાન પાસેથી અને ભગવાને પણ આપણને ખૂબ સરસ જ્ઞાન આપ્યું. તો આ રીતે આજનો જે અધ્યાય જે છે 12મો અધ્યાય ભક્તિ યોગ. તો કાલે જે ભગવાને કીધું કે મને મૂળ રૂપમાં કેવી રીતે જાણી શકાય છે, ભક્તિ સેવા દ્વારા. એ આપણે હજી આગળ પાછો આપણે એ શ્લોકને કાલનો જે 54મો અને 55મો શ્લોક હતો, એન્ડ જે થાય છે અધ્યાયનો, એ બે શ્લોક ખૂબ મહત્વના હતા. અને આ બે શ્લોકમાં જેને કહેવાય કે હવે અર્જુનજીએ વિશ્વરૂપ તો જોઈ લીધું,
વિશ્વરૂપમાં ભગવાનનું જેને કહેવાય ને કે આદિ, જેને કહેવાય કે જે મૂળ હોય એ ક્યાંય દેખાતું નહોતું. અર્જુનજીને ભગવાને કીધું કે ક્યાંય આદિ, મધ્ય કે જેને કહેવાય ને કે અંત હું નથી જોઈ રહ્યો. તો ભગવાન જે છે એ આદિ અનાદિ કાળથી અસ્તિત્વમાં છે અને આ ભગવાન અવ્યય એટલે અવિનાશી છે. એ પણ અર્જુનજીએ કાલના વિશ્વરૂપમાં જોયું અને અર્જુનજી જે છે થોડા ભય પામ્યા, રોમાંચ પણ થયો, આશ્ચર્યમાં પણ આવ્યા. તો આ રીતે બધા મિશ્ર ભાવ અર્જુનજીના વ્યક્ત થયા ગઈકાલમાં. હવે જે છે અર્જુનજી પકડી લે છે અને પાછો ભગવાનને આપણા માટે પ્રશ્ન પૂછે છે કે વિશ્વરૂપમાં એમને જોયું કે આ જે ભગવાનનું જે તેજ હતું એ અસીમ, જેને કહેવાય ને કે હજારો સૂર્યનું પણ તેજ જેને કહેવાય કે ઓછા પડે એવું તેજ ભગવાનનું જે દેદીપ્યમાન તેજ હતું એ પણ જોયું. અને એ વખતે ત્યારના જેને કહેવાય કે ભગવાનને બ્રહ્મમાં ભળી જવું એટલે કે બ્રહ્મ જ્યોતિને જેને કહેવાય કે જેને એ ધ્યાન કરતા હોય એટલે એવા લોકો ત્યારે પણ હતા, અત્યારે પણ એવા છે કે બ્રહ્મમાં ભળી જવાનું, આપણે જ ભગવાન છીએ એવું કહેનારા પણ ઘણા લોકો છે. પણ અર્જુનજી જે છે એમને જાણી લીધું કે આ ભગવાન છે અને એ રીતે અર્જુનજીએ તો જાણ્યું પણ એમને આપણા માટે થઈ અને પછી વિશ્વરૂપ દર્શન બતાવવાની ભગવાન પાસે માંગણી કરી અને ભગવાને પણ એમનો સ્વીકાર કર્યો. હરે કૃષ્ણ. આ કોણ છે? હરે કૃષ્ણ. આ કયો ફોટો કઈ ધ્યાનમાં આવે છે કે કોણ કોણ છે? હરે કૃષ્ણ. જાનકી. હા, રામ, લક્ષ્મણ, જાનકી. બીજું કોણ છે? હનુમાનજી દાદા. યસ, હનુમાનજી છે. ખૂબ સરસ. તો હનુમાનજી છે ભગવાનના સેવક છે. જ્યારે રામ અવતારમાં ત્રેતાયુગમાં ભગવાને રામ તરીકે અવતાર લીધો અને ત્યારે હનુમાનજીએ જેને કહેવાય કે કેવી સેવા કરી હતી ભગવાનની, અને રાવણની સાથે યુદ્ધ કર્યું એમાં પણ ભગવાનની સાથે હતા. ઇવન આ કૃષ્ણ ભગવાન જ્યારે પૃથ્વી પર આવ્યા, અવતાર લીધો, ત્યારે જેને કહેવાય ને આપણે કપિધ્વજ પહેલો જ જોયેલું, પહેલા જ અધ્યાયમાં કપિધ્વજ. કેમ કે હનુમાનજી સાથે હતા ભગવાનની સાથે. તો ઓલવેઝ જેમને કહેવાય ને કે સેવક તરીકે ભગવાનની સાથે હોય છે. તો આજનો જે ભક્તિ યોગ છે, ભક્તિ કેવી રીતે કરવી એ આ હનુમાનજી પાસેથી શીખવું જોઈએ. અને એમને ભગવાન ને કહેવાય ને કે રામ ભગવાને કીધું કે ચલ હું તને વૈકુંઠમાં લઈ જાઉં અને મારા સ્વરૂપનું દર્શન કરાવું, પણ હનુમાનજી કહે નહીં, મને તો તમે રામ તરીકે જ મને જોઈએ અને હું તમારી રામ તરીકે જ સેવા કરી શકું. એવી રીતે ભગવાન, તો ભગવાને એમના માટે જેને કહેવાય કે અયોધ્યા, આપણે ગોલોક ચાટમાં પણ જોયું હતું, અયોધ્યા ધામ જે છે એ હનુમાનજી ત્યાં ભગવાનની જેને કહેવાય કે સેવા કરી રહ્યા છે. તો આ રીતે આજનો જે અધ્યાય છે ભક્તિ યોગ, ખૂબ સરસ અધ્યાય છે, ખૂબ સમજવાનું છે. અને આજનો અધ્યાય પહેલો અધ્યાય 12મો ભક્તિ યોગ અને પહેલો શ્લોક. તો અર્જુન ઉવાચ એવં સતત યુક્તા યે ભક્તાસ્ત્વામ પર્યુપાસતે યે ચાપ્યક્ષરમ અવ્યક્તમ તેષામ કે યોગ વિત્તમાહ. અર્જુનજીએ પૂછ્યું કે જેઓ આપની ભક્તિમય સેવામાં સદૈવ તત્પર રહે છે અથવા જેઓ એ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, આ બેમાંથી કોને વધારે પૂર્ણ માનવા? હવે જે અર્જુનજી જે છે એ જેને કહેવાય કે આપણા માટે થઈ અને હવે પ્રશ્ન, આપણી ક્લેરિટી માટે પ્રશ્ન પૂછે છે કે એટલે અર્જુનજીએ એ વખતે પ્રશ્ન પૂછ્યો એટલે આપણે આના ઉપરથી એમ જાણી શકીએ કે એ વખતે પણ બ્રહ્મની ઉપાસના કરવા વાળા લોકો હતા. બ્રહ્મમાં ભળી જવાનું કે રીતે, એ પછી જેને કહેવાય કે બ્રહ્મમાં ભળી જવાનું એટલે કે ભગવાન નિરાકાર છે. એનો મિનિંગ એ થયો કે ભગવાન નિરાકાર છે, અવ્યક્ત છે. તો હવે ભગવાન કે છે, ભગવાનને પૂછી રહ્યા છે આપણા માટે, આપણી ક્લેરિટી માટે કે નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, આ બેમાંથી કોને વધારે પૂર્ણ માનવા? જેઓ આપની ભક્તિમય સેવામાં સદૈવ તત્પર રહે છે અથવા તો જેઓ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, આ બેમાંથી કોને વધારે પૂર્ણ માનવા? હવે કાલે ભગવાને કીધું હતું કે જેને કહેવાય ને કે આપણે 54મા શ્લોકમાં જોયું હતું કે ભગવાને કીધું હતું કે મને જે મૂળ રૂપમાં કેવી રીતે જાણી શકાય છે કે જે અત્યારે હું તારી સામે ઊભો છું, એટલે દ્વિભુજ રૂપમાં મને જાણી શકાય છે વ્યક્તિ તરીકે. એટલે શું થયું? ભગવાનનું સાકાર રૂપ થયું. વ્યક્તિ, ભગવાન વ્યક્તિ તરીકે હાજર છે, એને શું કહેવાય કે સાકાર રૂપ.
અને હવે આ જે બ્રહ્મની જે ઉપાસના કરે છે, આપણે બીજા અધ્યાયમાં બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન ત્રણની વ્યાખ્યા જોઈ હતી, પણ બ્રહ્મ શું છે? જે ભગવાનનું દેદીપ્યમાન તેજ જે છે એ બ્રહ્મ જ્યોતિ કહેવાય છે. તો હવે અહીંયા અર્જુનજી પૂછી રહ્યા છે કે અવ્યક્ત એટલે કે આ જે બ્રહ્મની ઉપાસના કરે છે, આ બેમાંથી કોને વધારે પૂર્ણ માનવા, એવું ભગવાન અર્જુનજી ભગવાનને પૂછી રહ્યા છે. તો હવે ભગવાન શું જવાબ આપે છે આપણે જોઈએ. કાલનો અધ્યાય આ વિશ્વરૂપનું દર્શન કર્યું અને અર્જુનજી જે છે થોડા મૂંઝાયા પણ હતા, ભય પણ પામ્યા હતા, આશ્ચર્ય પણ થયું, રોમાંચ પણ થયો. હવે જે કાલનો જે અધ્યાયનો 54મો શ્લોક હતો, એની આ જેને કહેવાય ને કે કનેક્ટ થાય છે કે ભક્ત્યાત્વ અનન્ય શક્ય અહમેવ વિધોર્જુન જ્ઞાતુમ દ્રષ્ટુમ ચ તત્વેન પ્રવેષ્ટુમ ચ પરંતપ. હે અર્જુન, કેવળ અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ એ રૂપમાં સમજી શકાય છે કે જે રૂપમાં હું તારી સામે ઉભો છું. હવે એ મૂળ રૂપ કયું થયું કહેવાય? ભગવાનનું દ્વિભુજ મુરલીધર રૂપ થયું કહેવાય. અને એને શું કહેવાય કે સાકાર રૂપ, ભગવાનનું સાકાર રૂપ કહેવાય. તો ભગવાને કહી દીધું આપણને કે એ જ વિધિથી મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકીશ. તો અહીંયા પાછો અનન્ય શબ્દ આપણને ભગવાને આપ્યો હતો કે આપણે કેવી રીતે ભજી શકીશું અને ભગવાનને પામી શકીશું? અનન્ય ભક્તિ દ્વારા. તો હવે જે આખો અધ્યાય જે છે આ અનન્ય ભક્તિ વિશે ભગવાન જે છે આપણને બધું આજે જ્ઞાન આપશે કે ભક્તિ ભગવાનની કેવી રીતે કરી શકીએ. અને ઘણા બધા ઓપ્શન આપ્યા છે આ અધ્યાયમાં આપણને કે આપણે સપોઝ ભક્તિ ન કરી શકીએ, આપણી શરીરની અનુકૂળતા ન હોય તો શું કરવાનું. અને એટલે જેને કહેવાય ને કે આખું ભગવાનને પામવા માટેના ઘણા બધા રસ્તાઓ આપણને ભગવાને આ અધ્યાયમાં બતાવ્યા છે. તો જેને આ કહેવાય કે ભગવાને અહીંયા છે ને સાબિતી આપી દીધી કે હું વ્યક્તિ રૂપે હાજર છું અને મને મૂળ એ રૂપમાં જ સમજી શકાય છે કે જે રૂપમાં હું તારી સામે ઉભો છું. અર્જુનજીને કીધું એટલે અહીંયા ભગવાને જેને કહેવાય ને કે એક સાઇન કરી નાખી કે હું વ્યક્તિ રૂપે હાજર છું. અત્યારે પણ જેને કહેવાય કે અલગ અલગ બ્રહ્માંડોમાં ભગવાનની લીલાઓ ચાલતી હશે, ગોલોક ધામમાં પણ ભગવાન પોતાના ઘરમાં બિરાજે છે. તો આ રીતે જેને કહેવાય કે ભગવાન છે. અત્યારે જે બધી જેને કહેવાય કે બ્રહ્મમાં ભળી જવાનું ને જેને કહેવાય કે ભગવાન આપણે જ ભગવાન છીએ, અને ઘણા નાસ્તિક લોકો તો એવું પણ માને છે કે ભગવાન જેવું કંઈ છે જ નહીં. પણ આ બધા શ્લોક દ્વારા ભગવાને કહી દીધું આપણને કે હું વ્યક્તિ રૂપે સાકાર રૂપમાં હું છું, હું હાજર છું. તો આ સાબિતી આપી દીધી ભગવાને આપણને ખૂબ સરસ રીતે. 55મા શ્લોકમાં કાલના અધ્યાયના 55મો શ્લોક ભગવાને કીધું તું, હે પ્રિય અર્જુન, જે વ્યક્તિ સકામ કર્મ તથા મનોધર્મના કલ્મશથી મુક્ત થઈને મારી શુદ્ધ ભક્તિમાં તત્પર રહે છે, જે ફક્ત મારે માટે જ કર્મ કરે છે, જે મને જ જીવન લક્ષ્ય સમજે છે અને જે જીવ માત્ર પ્રતિ મૈત્રીભાવ રાખે છે, તે નિશ્ચિત જ મને પ્રાપ્ત કરે છે. હવે આ આપણે જે જોયું હતું, વિમાન આવ્યું છે, વિષ્ણુદૂત આવ્યા છે લેવા માટે. કોણ હતું? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અજામિલ. હા, સરસ. અજામિલની કથામાં એ પછી જો અજામિલની કથામાં આપણે જોયું હતું કે પહેલા નારાયણ નારાયણ તરીકે પુકારે છે એના પુત્રને, અને એ પછી વિષ્ણુદૂત આવે છે, યમદૂત આવે છે, બેના વચ્ચે વાકયુદ્ધ ચાલે છે. અને એ પછી જેને કહેવાય કે જે અનન્ય ભક્તિમાં અજામિલ પરોવાયા અને એ પછી વિષ્ણુદૂત વિમાનમાં આવી અને લઈ જાય છે ભગવાનના ધામમાં. તો આવી અનન્ય ભક્તિ દ્વારા એવી ઘણી બધી કથાઓ છે ભાગવતમમાં અને બધામાં કે જેઓએ અનન્ય ભક્તિ દ્વારા ભગવાનને પામ્યા છે. તો આપણે આ કાલનો શ્લોક ખૂબ સરસ સમજાતા. સંગ વર્જિત જે શબ્દ છે એનો પણ આપણે ખૂબ સરસ મિનિંગ સમજેલો કે આપણે કોનો સંગ કરવાનો છે. આપણે જેને કહેવાય ભક્તોનો સંગ કરવાનો છે. અને નિવૈરહ શબ્દનો પણ આપણે ખૂબ સરસ જેને કહેવાય કે સમજાતા અને આમ શ્લોક વડે સમજાવ્યું છે ભગવાને કે ભક્ત કેવો હોવો જોઈએ કે મારી શુદ્ધ ભક્તિમાં તત્પર રહે અને જે ફક્ત મારે માટે જ કર્મ કરે એને
ભક્ત કહેવાય. તો આજનો જે અધ્યાય છે એ ભક્તિ બતાવી રહ્યા છે ભગવાન, કે ભક્તિ મારી કેવી રીતે કરવી, અને જો તમારાથી આ ન થાય તો આ કરો, આ ન થાય તો આ કરો. ભગવાને ખૂબ બધા ઓપ્શન આપ્યા છે આજના અધ્યાયમાં. બીજો શ્લોક જે છે આ અધ્યાયનો, ભગવાન કે છે મય્યાવેશ્ય મનોયે મામ નિત્ય યુક્તા ઉપાસતે શ્રદ્ધયા પરયોપેતાસ્તે મે યુક્ત તમામતઃ. ભગવાન કે છે જે મનુષ્ય મારા સાકાર રૂપમાં પોતાના મનને એકાગ્ર કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પારાયણ રહે છે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. જો અહીંયા ભગવાન પોતે જ કહી રહ્યા છે કે આપણે શું કરવું જોઈએ. હવે આપણે જોયું કે સાકાર રૂપ એટલે આપણે જે વિગ્રહ પૂજા કરીએ છીએ ભગવાનની, ભગવાનના કોઈ પણ સ્વરૂપની, કોઈ પણ વિગ્રહની, સપોઝ બાલ સ્વરૂપ હોય કે પછી જેને કહેવાય કે ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપ હોય, કે કોઈ પણ સ્વરૂપમાં આપણે ભજીએ છીએ ભગવાનને, અને સાકાર રૂપમાં કેવી રીતે, અહીંયા જો બાજુમાં ફોટો પણ છે કે ભગવાનના ભક્ત જે છે આ કેટલું સરસ ભગવાનને શૃંગાર કરી રહ્યા છે. તો ભગવાન કે છે અહીંયા મારા સાકાર રૂપમાં પોતાના મનને એકાગ્ર કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પારાયણ રહે છે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. ભગવાને કીધું જો એમની દ્રષ્ટિએ શું યોગ્ય છે એ ભગવાને આ શ્લોકમાં આપણને કહી દીધું. ખૂબ સરસ આ પણ શ્લોક છે, સમજવાનું છે કે આપણે વિગ્રહ પૂજા, આપણે ઘરમાં જે ભગવાન હોય એની સેવા પૂજા અર્ચના કેમ કરવાની. તો ભગવાને કીધું છે કે અત્યંત, અને એ પછી એ પણ ભગવાને શું કીધું, અત્યંત શ્રદ્ધાપૂર્વક. જો આપણે શ્રદ્ધા નહીં હોય તો પછી શંકાઓ ઉત્પન્ન થશે. તો આ ભગવાનના જેને કહેવાય કે ભગવાનના મુખમાંથી બોલેલા જે શબ્દો છે એના ઉપર આપણે શંકા કરવાની નથી. જો શંકા કરશું તો શ્રદ્ધા ડેવલપ થશે નહીં. તો અહીંયા ભગવાને કીધું છે શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પારાયણ રહે છે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે, એવું અહીંયા ભગવાન કહી રહ્યા છે. ખૂબ સરસ રીતે આપણને આજના અધ્યાયમાં ભગવાન આપણને સરસ કે છે મય્યાવેશ્ય, મારામાં સ્થિર કરે છે, નિત્ય યુક્તા, અને પાછું કેવું નિત્ય યુક્તા કીધું, સતતમ એટલે સદા પરોવાયેલા રહે છે, અને શ્રદ્ધયા પરયોપેતા, શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરે છે, અને સ્તેમે યુક્ત તમામતા એટલે યોગમાં સિદ્ધ માનવામાં આવે છે. તો ઇસ્કોનના જે પણ મંદિરો હોય છે એમાં જેને કહેવાય ને કે જે ભગવાનના વિગ્રહ હોય છે અને એના જે શૃંગાર, એમના જે સ્વરૂપ અને જે બધા શૃંગાર અને એનું જે ફંડ હોય છે ને એ ટોટલી અલગ રાખવામાં આવે છે. કેમ કે ભગવાન જે છે એને જેને કહેવાય ને કે વૈભવ, ધન, સંપત્તિ, રાજા તરીકે આમ જેને કહેવાય કે એટલું સુંદર એ લોકોને શૃંગાર ભગવાનના વિગ્રહને કરવામાં આવે છે. અને એનું ફંડ આ શીલા પ્રભુપાદ હતા ત્યારની જ આ બધી વ્યવસ્થા જે છે એ સચવાયેલી છે, અને અત્યારે પણ એ સચવાય છે. તો ભગવાનના વિગ્રહ માટેનું જે પણ કોઈ ફંડ હોય, એમના શૃંગાર માટે કે એમના જે બી કપડા અને જે પણ હોય એ ટોટલી એનું ફંડ જે છે અલગ રાખવામાં આવે છે, અને એના માટે જેને કહેવાય કે એ ફંડમાંથી કોઈ બીજી વસ્તુ થતી નથી. તો ખૂબ સુંદર ઇસ્કોનના મંદિરમાં આપણે જઈએ ને તો ખૂબ સુંદર ભગવાનના જેને કહેવાય શૃંગાર કરેલા હોય, ભગવાનનું એટલું મોહક રૂપ હોય અને ખૂબ સુંદર શૃંગાર કરેલા હોય, આપણને એમ થાય કે આપણે આમ જોતા જ રહીએ અને ઉભા રહીએ થોડા વખત. અને આ રીતે ઇવન આરતીનો ટાઈમ હોય ને ત્યારે જઈએ તો જેને કહેવાય ને આમ મન આપણું જેને કહેવાય કે તૃપ્ત થઈ જાય, અને એ રીતે ભગવાનના સરસ દર્શન થાય. અને આરતીમાં પણ બધા એટલા સરસ અંદર આમ મન મૂકીને ઝૂમતા હોય, અને જેને કહેવાય કે ભગવાન સામે નૃત્ય કરવાનું પણ એક મહત્વ છે. તો આ આપણે ધીરે ધીરે જાણીશું આગળ પણ બધું. તો ખૂબ સુંદર વિગ્રહના જેને કહેવાય ને દર્શન હોય, અને એ કરીએ તો આપણું આમ જેને કહેવાય આમ મનને એટલી શાંતિ મળે, તૃપ્તિ મળે. તો આ ખૂબ જરૂરી છે. તો અને ભગવાને પત્રમ પુષ્પમ ફલમ તો એમ પણ આપણને કીધેલું. તો આ રીતે ભગવાન તો થોડામાં જેને કહેવાય ને કે ભગવાન કે છે કે હું તો ખુશ થઈ જાઉં છું, પણ ભગવાને જેટલી પણ આપણને શક્તિ આપી હોય, જેટલું પણ સામર્થ્ય આપ્યું હોય, તો ભગવાન માટે જેને કહેવાય ને કે જરૂરી છે કે આ આપણે કરીએ. ભગવાને કીધું છે જો અહીંયા કે મારા સાકાર રૂપમાં પોતાના મનને એકાગ્ર કરે છે અને શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરે છે, તે મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે.
તો આપણે કેમ ભગવાનના સરસ સુંદર શ્રૃંગાર કરવા જોઈએ, સવારે ભગવાનની આરતી પૂજા કરવી જોઈએ, ભગવાનને ફૂલ ચડાવવા જોઈએ. કેમ? તો આ ભગવાને પોતે કીધેલું છે, ભગવાનના મુખના આ શબ્દો છે, અને એમાં આપણે શ્રદ્ધા ધરાવી અને ભગવાનના સાકાર રૂપને આ કરવું જોઈએ. અને આપણે શ્રૃંગાર કરીએ ને આપણો આમ જેને કહેવાય કે આખો દિવસ આપણો એટલો સરસ જાય. ભગવાનને સવારે આપણે આ રીતે જો સેવા પૂજા અર્ચના કરીએ ને પછી આપણા કામમાં પરોવાઈએ તો ખૂબ સુંદર દિવસ જાય, એટલો સુગમ જાય. ત્રીજા ચોથમાં શ્લોકમાં કહે છે, પરંતુ જે લોકો આપણી ઇન્દ્રિયોને વશ કરીને તથા સૌ પ્રત્યે સંભાવ રાખીને પરમ સત્યની નિરાકાર કલ્પનાની અંતર્ગત તે અવ્યક્તની પૂર્ણ રીતે પૂજા કરે છે, કે જે ઇન્દ્રિયોની અનુભૂતિના પરે છે. તો હવે અહીંયા ત્રીજા અને ચોથા શ્લોકમાં ભગવાન કહે છે કે જેને કહેવાય ને હવે આ જે બ્રહ્મની ઉપાસના કે બ્રહ્મ ધ્યાન દ્વારા જેને કહેવાય કે ભગવાનને પામવાના, એ પણ અહીંયા ભગવાન કહી રહ્યા છે કે એ પણ રસ્તો છે, એ સારો છે, મને પામવા માટેનો જ રસ્તો છે. પણ અહીંયા શું કહ્યું છે ભગવાને કે અંતે મને પ્રાપ્ત કરે છે, પરોવાયેલા રહીને અંતે મને પ્રાપ્ત કરે છે. તો આજનો જે અધ્યાય છે એમાં ખૂબ સરસ ભગવાને બધા જેને કહેવાય કે બધા રસ્તાઓ મને પામવા માટેના જ છે, પણ જેને કહેવાય કે આ જે રસ્તો છે નિરાકાર કલ્પનાની અંતર્ગત જે અવ્યક્તની પૂર્ણ રીતે પૂજા કરે છે એ અંતે મને પ્રાપ્ત કરે છે. તો આ ભગવાન એવું પણ નથી કહેતા કે ભાઈ નિરાકારની ઉપાસના કરે એ મને પ્રાપ્ત કરી નથી શકતા, એવું પણ ભગવાન કહી નથી રહ્યા કે જરૂર પ્રાપ્ત કરી શકે છે, પણ કેવું અંતે મને પ્રાપ્ત કરી શકે છે. ઘણા યોગીઓ સંન્યાસીઓ આપણે જોયા છે કે જેને કહેવાય ને કે ધ્યાન ધરતા હોય ને સંન્યાસ લઈ લે, જંગલમાં જઈને તપ વ્રત કરે ને બધું કરે, પણ એ રસ્તો જે છે એ આપણા માટે અઘરો છે, આપણા દેહધારીઓ માટે અઘરો છે. દેહધારીઓ એટલે કે આપણે જે શરીર લઈએ છીએ એટલે આપણે સકામ કર્મીઓ છીએ, અને આપણા માટે જે આ કળિયુગમાં જેને કહેવાય કે આપણા માટે આ રસ્તો બહુ અઘરો છે, ભગવાને કીધું. તો આ અવ્યક્ત રૂપ એટલે કે આપણે જેને કહેવાય કે ધ્યાનમાં બેસી અને પછી જેને કહેવાય કે બ્રહ્મમાં ભળી જવાનું ને એ બધી જે ફિલોસોફી છે એ આપણા લોકો માટે યોગ્ય નથી. પાંચમો શ્લોક જે છે હવે ભગવાન કહે છે, ક્લેશો અધિકતર રસ્તેશામ અવ્યક્તાસક્ત ચેતસામ અવ્યક્તા હિ ગતિર દુઃખમ દેહવદ્ભીર વાપ્યતે. જે મનુષ્યોના મન પરમેશ્વરના અવ્યક્ત નિરાકાર સ્વરૂપ પ્રત્યે આસક્ત હોય છે તેમને માટે પ્રગતિ કરવાનું અત્યંત કષ્ટપ્રદ હોય છે. દેહધારીઓ માટે તે ક્ષેત્રોમાં પ્રગતિ સાધવી એ હંમેશા દુષ્કર હોય છે. જો ભગવાન આપણને કેટલું કહી રહ્યા છે, આપણને ભગવાન જેને કહેવાય કે સમજાવી રહ્યા છે. આ ચૈતન્ય મહાપ્રભુ આપણા માટે મહામંત્રનો જાપ સંકીર્તનનો મહિમા કેમ લઈને આવ્યા? કેમ કે ભગવાન પોતે જ ચૈતન્ય મહાપ્રભુના અવતારમાં આવ્યા 500 વર્ષ પહેલા. ભગવાને ભગવદ્ ગીતા તો કહી દીધેલી, અને એ પછી આપણે આ લવ લેટરને ઉપાડ્યો નહીં, પ્રેમ પત્રને આપણે ખોલ્યો નહીં, એટલે એમના બાળકો માટે પાછા ભગવાન જે છે આવ્યા ચૈતન્ય મહાપ્રભુ તરીકે, અને ભક્તના અવતારમાં આવ્યા છે ચૈતન્ય મહાપ્રભુ. અને આ સંકીર્તનનો મહિમા આપીને આપણને ગયા. કેમ કે ભાઈ મારા બાળકો આ બધું કરી નહીં શકે, ભગવાનને ખબર હતી, એટલા માટે ભગવાને કીધું. ભગવાન અહીંયા શું કે છે કે ભાઈ આ રસ્તે તું આવીશ તો તું મને મળીશ ખરા, પણ આ તારા માટે યોગ્ય નથી, એમાં બહુ દુષ્કર છે. આ રસ્તો જે છે ઉબડ ખાબડ વાળો છે, તું જેને કહેવાય એટલા માટે ભગવાને આપણને ખૂબ સરસ ભક્તિયોગ આપ્યો છે. એવું આ ભગવાન આ ભક્તિયોગમાં ખૂબ સરસ રીતે સમજાવે છે કે આ ભક્તિયોગ શેના માટે કરવાનો, આપણે ભક્તિ ભગવાનની સાકાર રૂપને આપણે કેમ ભજવાના, કે ભગવાનના સાકાર રૂપમાં આપણે જો ભગવાનમાં મન એકાગ્ર કરીશું તો આપણા જે ઇન્દ્રિયોના ઘોડા છે એ દોડતા બંધ થશે, મન જે ભગવાનમાં એકાગ્ર થશે, અને એ પછી આપણે ભગવાનને ખૂબ સારી રીતે પામી શકીશું. ઈઝી વે જેને કહેવાય સરળ રસ્તો. તો ભગવાન કહે છે કે આ રસ્તે આવશો તો પણ મને મળશો, પણ આ રસ્તેથી આવશો તો ખૂબ જ જેને કહેવાય ને કે બહુ તકલીફ વાળો છે આ રસ્તો, તો ઉબડ ખાબડ જેને કહેવાય ને ખાડા છે બહુ છે, એટલે તું આ નહીં કરી શકે. ભગવાન કહે છે કે આ પ્રગતિ સાધવી હંમેશા દુષ્કર હોય છે.
તો આ શ્લોકમાં પણ હવે આપણને એમ થાય કે ભાઈ આપણે શું ખબર ગોલોકધામ ક્યારે પહોંચીશું, આપણો આગળનો જન્મ આપણા કર્મોના હિસાબથી ક્યારે થવાનો છે, શું થવાનું છે, આપણને કંઈ જ ખબર નથી. પણ આ જન્મમાં ભગવાન જે છે આપણને આનંદ આપવા, આપણને જેને કહેવાય કે એમના ઘરે બોલાવવા માટે થઈ અને આપણા ઘરમાં બિરાજમાન સાકાર રૂપમાં એટલે કે અર્ચા વિગ્રહ રૂપમાં આપણને ભગવાન આવ્યા છે, આપણા ઘરમાં બિરાજે છે અને આપણને આનંદ આપવા માટે ઇવન ભગવાનને એમ થાય છે કે ભાઈ મારા બાળકો મારી પાસે પાછા આવી જાય, એના માટે આપણા માટે કેટલો સરળ રસ્તો લઈને આવ્યા છીએ કે ખાલી ભગવાનને સમય આપવાનો છે, આપણે મહામંત્રના જાપ કરવાના છે, ભગવાનના ભક્તિમય સેવા કરવાની છે, ઇવન આપણે ભોગ ધરાવીને પ્રસાદ લેવાનો છે. તો આ બધું બહુ ઈઝી છે આપણા માટે. નહીં તો જો આ પણ નહીં કરીએ તો પછી આ જન્મ મરણના ચક્રમાં આપણે ફસાતા જ રહીશું ને જાયન્ટ વ્હીલમાં ગોળ ગોળ ફરતા રહીશું. તો આ રીતે જેને કહેવાય કે આ જે ધ્યાનનો રસ્તો છે બ્રહ્મમાં, જેને કહેવાય નિરાકર અવ્યક્ત રૂપમાં જે ભગવાનને ભજે છે એ ભગવાનને પામી શકે છે. ભગવાન એવું નથી કહેતા કે એ રસ્તો ખોટો છે કે મને નહીં મળી શકો, એવું નથી કહેતા. ભગવાન કે છે પણ એમાં બહુ જેને કહેવાય કે દુષ્કર છે, તકલીફો છે અને આ તમે નહીં કરી શકો. મારા બાળકોને જેને કહેવાય ને કે ભગવાન અહીંયા આપણને આજીજી કરી રહ્યા છે કે તમે ભક્તિ યોગ, આપણને આ બધું જે સહેલો રસ્તો બતાવ્યો છે ભગવાને, એ આપણને અહીંયા ભગવાન કહી રહ્યા છે આ શ્લોક દ્વારા. 6ઠ્ઠો અને 7મો શ્લોકમાં ભગવાન કે છે જે મનુષ્ય પોતાના સર્વ કર્મોમાં મારામાં અર્પિત કરીને તથા અવિચળ ભાવે ભક્તિ કરતા રહી મારી સેવામાં લાગેલા રહી અને પોતાના મનને મારામાં સ્થિર કરી નિરંતર મારું ધ્યાન કરે છે, તેમના માટે હે પાર્થ હું જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો થાઉં છું. જો અહીંયા પણ ભગવાને હે પાર્થ કીધું. પાર્થ અને કૌંટેય કે ત્યારે કોને યાદ કરવાના? હરે કૃષ્ણ, કુંતી માતાને. યાદ કરવાના. હા, તો કુંતી માતાને કેમ યાદ કરવાના? એ ભક્ત છે એટલે. ભક્તિ, હા, એટલી ભક્તિ કરેલી. યસ, અનન્ય ભક્તિ કરતા હતા ભગવાનની, એટલા માટે આપણે કુંતી માતાને મનોમન યાદ કરવાના. જો અહીંયા કેટલું સુંદર ભાવવાહી દ્રશ્ય છે. ભગવાન અહીંયા કહી રહ્યા છે કે સર્વ કર્મ મારામાં અર્પિત કરીને, એટલે અહીંયા જો ભગવાન પોતે ભવસાગરમાંથી ઉગારવા માટે આપણને આવે છે. ભગવાન કેવો નીચે હાથ કરી અને જેને કહેવાય કે ઉગારી રહ્યા છે ભગવાન જે છે. તો આપણે પણ અનન્ય ભક્તિમાં પરોવાઈશું ભગવાનની, તો ભગવાન જેને કહેવાય કે આપણો ઉદ્ધાર કરનારો થાઉં છું. ભગવાન પોતે અહીંયા જવાબદારી લઈ રહ્યા છે આપણી કે જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો થાઉં છું. હવે જો આપણે પાણીમાં તરવા જઈએ અને આપણને તરતા જ ન આવડતું હોય તો આપણે ડૂબી જઈએ, પણ આપણને કોઈ આવીને બચાવે તો કેવું આપણને સારું લાગે ને. તો આ રીતે ભગવાન અહીંયા આપણી જવાબદારી લઈ રહ્યા છે. પણ એ જવાબદારી ક્યારે ભગવાન લે કે જ્યારે આપણે બધા સર્વ કર્મ મારામાં અર્પિત ભગવાનની આપણે જ્યારે શરણાગતિ લઈશું, ભગવાનની અવિચળ ભાવે ભક્તિ, અનન્ય ભાવે ભક્તિ કરતા રહીશું, તો ભગવાન જવાબદારી લે છે. મનને મારામાં સ્થિર કરી નિરંતર મારું ધ્યાન કરે છે. એટલે આપણે જે ઓલું સ્લોગન જોયું હતું કે ઓલવેઝ રિમેમ્બર કૃષ્ણ, નેવર ફોરગેટ કૃષ્ણ. આપણા ઘરે કંઈ પણ સારું કામ થાય, કંઈ પણ જેને કહેવાય ને કે ઓલવેઝ સેન્ટરમાં ભગવાનને રાખવાના. કંઈ પણ સારું કામ થાય તો નહીં, ભગવાનની કૃપાથી થયું છે. આપણું કંઈ દીકરા દીકરીનું સગપણ થઈ ગયું હોય કે કંઈ પણ જેવો કે ભાઈ ખરાબ બનાવ બન્યો હોય તો પણ આપણે એમ કહેવાનું કે નહીં, આ ભગવાનની કૃપા હતી એટલે આમાંથી હું બચી ગયા, એમ આપણે વિચારવાનું છે. ભગવાનને સેન્ટરમાં રાખવાના છે કે ભગવાનની કૃપા થઈ તો આ મારા ત્યાં સારું કામ થયું, ભગવાનની કૃપા થઈ તો હું આમાંથી બચી ગયો, ભગવાનની કૃપા થઈ. ભગવાનને સેન્ટરમાં આપણે રાખવાના છે. ભગવાનમાં જો જેટલો વિશ્વાસ આપણે ભગવાનમાં વધારીશું એટલો આપણે ભગવાન સાથેનો સંબંધ જે છે એ ગાઢ કરતા જવાનું છે અને એ રીતે આપણે ભગવાનને પામવાના છે. આપણે આપણો ટાર્ગેટ આપણને હવે ખબર પડ્યો છે. ભગવાન આપણે ગોલોક ચાર્ટ જોયું હતું કે આપણે ક્યાંથી ક્યાં જવાનું છે. એ આપણે ટ્રાવેલિંગ જોયેલું કે આપણે ભૂરલોકમાં છીએ અને ભૂરલોકના ધોરણો પાસ કરીને આપણે જવું છે કે પછી ભક્તિ યોગ કરીને સીધા આપણે ભગવાનના ધામમાં જવું છે, એ આપણે નક્કી કરવાનું છે. તો આ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે લિફ્ટનો ઉપયોગ કરવાનો છે કે સીડીનો ઉપયોગ કરવાનો છે, એ આપણે ખાસ સમજવાની જરૂર છે. તો આ રીતે
ભગવાન હવે કે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવા મારામાં ચિત્તને સ્થિર કર અને મારામાં જ તારી સમગ્ર બુદ્ધિને પરોવી દે. એ રીતે તું સદા મારામાં નિવાસ કરીશ એમાં સંદેહ નથી. ભગવાન હવે અહીંયા કહી રહ્યા છે કે જરા નિસંદેહ સંશય, ભગવાન અહીંયા કહી રહ્યા છે સંદેહ નથી, શંકાને કોઈ સ્થાન નથી. ભગવાન અહીંયા કેટલી શ્યોરિટી આપે છે. જો આપણને 8મા અધ્યાયમાં કીધું હતું કે અંત સમયે તું મને મારું સ્મરણ કરીશ તો તું મને સીધો પહોંચી જઈશ મારા ધામમાં. જે અને એ રીતે પછી કેટલી બધી કે તું મને શરણાગત થા હું તને પાપમાંથી મુક્ત કરીશ. કેટલું બધું ભગવાન આપણને શ્યોરિટી આપે છે. તો આ રીતે આ શ્લોકમાં પણ ભગવાન જે છે સાઇન કરે છે, આપણને શ્યોરિટી આપે છે કે સમગ્ર બુદ્ધિને પરોવી દે એ રીતે તું સદા મારામાં નિવાસ કરીશ એમાં સંદેહ નથી. જો બાજુમાં કેટલું સુંદર ભાવવાહી દ્રશ્ય છે. ભગવાન છે, એમના ગોપ બાળકો જે છે એ કેવા સુંદર રીતે એમ ભગવાનની સાથે તન્મય થઈ ગયા છે. ભગવાન પણ જાણે આમ પોતે જેને કહેવાય ને કે આમ સખા મિત્ર, કેટલા સુંદર આમ જેને કહેવાય કે આપણે આમ જોઈને આપણને એમ થાય કે આવો આપણને ક્યારે લાવો મળશે ભગવાનની સાથે તન્મય થવાનો. કેટલી અનન્ય ભક્તિ કરી હશે, કેટલા પુણ્ય, જેને કહેવાય ને કે ભક્તિ દ્વારા જ આ ભગવાનને પામી શકાય છે. આ ભગવાને પોતે કહી દીધું ને કે મૂળ રૂપમાં ક્યારે જાણી શકાશે? જ્યારે અનન્ય ભક્તિમાં આપણે પરોવાઈશું તો ભગવાનને આપણે પામી શકીશું. સુખદેવજીએ કહ્યું છે કે કૃત પુણ્ય પુંજા, તો આવા જેને કહેવાય કે કેટલા પુણ્યો કરેલા હશે અને કેવી ભક્તિ, અનન્ય ભક્તિ કરી હશે, ત્યારે આવો ભગવાન સાથેનો સહવાસ મળે છે. ગોપ જેને કહેવાય ગોપીઓ જે રાસલીલામાં સંમેલિત થયા ગોપીઓ, એ પણ કેવી ભાગ્યશાળી કે ભાઈ આવો લાવો મળે અને ભગવાનની સાથે. અને આપણે તો હજી વિચારવાનું છે કે આપણે કેટલા જન્મ પછી આવું સૌભાગ્ય ક્યારે મળશે એ વિચારવાનું છે. તો ભગવાન અહીંયા કહે છે સમગ્ર બુદ્ધિને પરોવી દે એ રીતે તું સદા મારામાં નિવાસ કરીશ એમાં સંદેહ નથી. તો આપણે જે પણ કોઈ કર્મ કરીએ એમાં ભગવાનને સેન્ટરમાં રાખવાના છે અને એ રીતે આપણે કર્મ કરવાના છે. ભગવાન કે છે હે પ્રિય અર્જુન, હે ધનંજય, જો તું તારા ચિત્તને અવિચળ ભાવે મારામાં સ્થિર કરી ન શકે તો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કર. એ રીતે મને પામવાની ઈચ્છાને વિકસિત કર. જો હવે ભગવાન જે છે ને હવે ઓપ્શન આપવાનું સ્ટાર્ટ કર્યું ભગવાને કે આ ન થાય તો તું આ કર, આ ન થાય તો તું આ કર. ભગવાન આપણા માટે જેને કહેવાય ને કે આ ઓપ્શનો બધા આપી રહ્યા છે. ભગવાનને ખબર હતી કે હવે હું આ ધરાતલ પરથી જવાનો છું. ભગવદ્ ગીતાનું જે જ્ઞાન હતું જે સૂર્ય ભગવાનને આપેલું ને પછી રાજર્ષિઓ અને મહર્ષિઓ માટે આપ્યું હતું અને કાળક્રમે આ પરંપરા તૂટી ગઈ હતી, તો ભગવાને અર્જુનજીને પસંદ કર્યા, યોગ માયામાં નાખ્યા, ભગવદ્ ગીતાનું જ્ઞાન આપ્યું અને આજનો 12મો અધ્યાય જે છે ખૂબ સુંદર રીતે ભગવાન કહી રહ્યા છે અને ઓપ્શન આપી રહ્યા છે. એ બધું આપણા માટે છે. ભગવાને અર્જુનજીને તો કેટલા સર્ટિફિકેટ આપી દીધા કે તું મારો ભક્ત છે, મિત્ર છે, એટલા માટે હું તને જ્ઞાન આપી રહ્યો છું. તું મારી ઈર્ષા નથી કરતો એટલા માટે હું તને જ્ઞાન આપી રહ્યો છું. હજી પણ આગળ બધા સર્ટિફિકેટો આપશે. તો અર્જુનજીને તો જરૂર હતી જ નહીં. ભગવાને યોગ માયામાં નાખ્યા છે. તો આ ભગવદ્ ગીતાનું જ્ઞાન કોના માટે હતું? આપણા માટે હતું. અને હજી પણ આવનારી પેઢીઓ જે છે એ જેને કહેવાય કે હજી આ જ્ઞાન લેશે. હજી જે આ કળિયુગનો જે આપણે ટાઈમ લાઈનમાં જોયો તો 4,32,000 નો કળિયુગ છે. એમાંથી હજી અત્યારે ખાલી 5,117 વર્ષ વીત્યા છે. હજી તો જેને કહેવાય ને કે ટાઈમ ઘણો બાકી છે અને કળિયુગનો જે ટાઈમ હજી સારા સમયમાં છીએ આપણે, પણ હજી આવનારો જે ટાઈમ છે એ ઘણો ખરાબ, જેને કહેવાય ને કે ડિફિકલ્ટ ટાઈમ આવવાનો છે. તો આપણે જો આ ભગવાનની અનન્ય ભક્તિમાં નહીં પરોવાઈએ તો જેને કહેવાય ને કે આપણું જીવન જે છે એ આ ભગવદ્ ગીતાના જ્ઞાન પછી વ્યર્થ ગયું કહેવાય. તો ભગવાન કે છે અહીંયા કે અવિચળ ભાવે મારામાં સ્થિર કરી ન શકે તો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કર. તો પહેલા કીધું કે તું ભક્તિ એટલે શુદ્ધ ભક્તિ, અનન્ય ભક્તિ કર. એ પછી ભગવાને કીધું કે તું એ ન કરી શકે તો આપણે પણ ઘણીવાર એવી અનુકૂળતાઓ ન હોય, શરીરની અનુકૂળતા ન હોય, આપણે ન કરી શકીએ. તો જે વિધિ વિધાનો આપ્યા છે કે ભાઈ મહામંત્રનો જાપ બેસીને કરવાનો, કે ભાઈ ચલો ભગવદ્ ગીતા વાંચવાની, ભાગવતમ વાંચવાનું, એ બધું આપણે કરી શકીએ. તો એવા વિધિ વિધાનોનું પાલન કર. એ રીતે મને પામવાની ઈચ્છાને વિકસિત કર.
એવું અહીંયા ભગવાન આપણને ઓપ્શન આપી રહ્યા છે. હવે ભગવાન કહે છે કે ભાઈ એ પણ ન થાય તો તું કેવી રીતે, તું શું કરી શકે? તો ભગવાન અહીંયા છે પાછા ઓપ્શન આપણને આપી રહ્યા છે કે કેટલા દયાળુ છે. જો ભગવાન આપણા માટે કેટલું આપણને, જેને કહેવાય ને કે મારા બાળકો પાછા આવી જાય એના માટે ભગવાન આપણને કેટલું જ્ઞાન આપી રહ્યા છે. ભગવાન કે છે અભ્યાસે સમર્થોસી મત કર્મ પરમો ભવ મદર્થમપી કર્માણી પૂર્વન સિદ્ધિમ વાપ્સ્યસી. જો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કરી ન શકે તો મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર, કારણ કે મારા માટે કર્મો કરવાથી તું પૂર્ણ અવસ્થા સિદ્ધિને પ્રાપ્ત, પૂર્ણ અવસ્થા એટલે કે સિદ્ધિને પ્રાપ્ત કરી શકીશ. હવે આપણાથી એ વિધિ વિધાનોનું પણ પાલન ન થઈ શકે એવું હોય કે એવી પરિસ્થિતિ હોય કે ભાઈ આપણી એ પરિસ્થિતિમાં છીએ જ નહીં અને આપણે નથી કરી શકતા, તો આપણે શું કરવાનું? તો ભગવાન અહીંયા કહે છે કે વિધિ વિધાનોનું પાલન ન કરી શકે તો મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર, કારણ કે મારા માટે કર્મો કરવાથી તું પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરી શકીશ. તો આપણે કર્મ કેવી રીતે કરવા જોઈએ? જો અહીંયા પણ હરે કૃષ્ણ. તો કર્મ જેને કહેવાય કે જો અહીંયા આપણે બાજુમાં ચિત્ર બતાવ્યું છે કે જે આ ભાઈ છે એ ભગવાનનું કામ, મંદિર બનાવવાના કામમાં જેને કહેવાય કે પરોવાયેલા છે. વાંદરીના ફોન નથી કરતા. હરે કૃષ્ણ, પ્લીઝ મ્યુટ રાખજો. તો જેને કહેવાય કે કર્મ આપણે ભગવાનના કેવી રીતે કરી શકીએ? તો આ રીતે પણ કરી શકીએ. નામાનિષ્ઠા પ્રભુ જે છે એમની પાસે એક ભાઈ આવ્યા અને એમને અત્યારે જે મેંગલુર ઇસ્કોન મેંગલુરુનું જે મંદિર બંધાઈ રહ્યું છે અને ત્યાં બધું થઈ રહ્યું છે કામકાજ, તો એમાં એક ભાઈએ કીધું કે ભાઈ મારી એવી પરિસ્થિતિ નથી કે હું તમને ધનનું કંઈ આપી શકું કે જે કંઈ પણ, મારી એવી પરિસ્થિતિ કોઈ છે જ નહીં, પણ મને કડિયા કામ આવડે છે તો હું તમને મંદિર બનવામાં હું તમને હેલ્પ કરી શકીશ, કે મંદિર બાંધવામાં હું મારો ફાળો આપી શકીશ. તો આ રીતે એ પછી આપણે જોઈએ હરે કૃષ્ણ. કૃષ્ણ ભાવનામૃતમાં જેને કહેવાય કે આપણે સદભાવના ના કાર્યો, આપણે કૃષ્ણ ભાવનામૃતના પ્રચાર માટે આપણે જેને કહેવાય કે આપણે સદભાવના રાખવી જોઈએ કે કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર. અત્યારે આ નામાનિષ્ઠા પ્રભુ છે, ધર્મેશ્વર દાસ પ્રભુ જે કેમ મહેનત કરી રહ્યા છે કે આ જે કૃષ્ણ ભાવનામૃતનો જે આ ભગવદ્ ગીતાના જ્ઞાનની ગંગા જે છે ઘરે ઘરે પહોંચે અને આ બધા જન્મ મરણના ચક્રમાંથી છૂટી શકે, એના માટે જેને કહેવાય કે આવા શુદ્ધ ભક્તો મહેનત કરી રહ્યા છે. તો આપણે એવા અનેક ભક્તો જે છે કે પ્રચારમાં લાગેલા છે ને એમાં સહાયરૂપ આપણે બની શકીએ. અત્યારે જે કહેવાય કે જલ્પા માતાજી જે છે, પછી જિગ્નેશ દરબાર પ્રભુ જે છે એ કો-હોસ્ટની સેવા આપી રહ્યા છે, ઘણા ક્યારેક ક્યારેક એડમિનની સેવા પણ આપી રહ્યા છે. તો આ કેમ કરે છે? આપણે આ જે કોર્સ ચાલી રહ્યો છે એના માટે જેને કહેવાય કે 450 થી 500 વોલેન્ટિયર્સ કામ કરી રહ્યા છે. લગભગ 80 થી 90 શિક્ષકો કામ કરી રહ્યા છે. બધી અલગ અલગ ભાષાઓમાં, અલગ અલગ જેને કહેવાય કે અલગ અલગ લેંગ્વેજીસમાં બધી બેચો ચાલી રહી છે. બાળકો માટેની પણ બેચો ચાલી રહી છે. તો આ બધું શેના માટે થઈ રહ્યું છે? અને બધા નિસ્વાર્થ ભાવે સેવા આપી રહ્યા છે. તો એ શેના માટે? કે આ ભગવાન માટે કર્મ કરવાનો પ્રયત્ન કરે છે. કેમ કે આ જેને કહેવાય કે પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરીશ, ભગવાને અહીંયા કીધું છે. આ શ્લોક માટે થઈ અને જેને કહેવાય કે બધા નિસ્વાર્થ ભાવે સેવા કરી રહ્યા છે. તો આવું જે ઓર્ગેનાઇઝેશન. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ મેડમ. પ્લીઝ મ્યુટ કરજો. પ્લીઝ માતાજી કોઈક એવા બધું બોલે છે. હા, બસ એને રિમૂવ કરી દો. અલ્પા ટીકાણી કરીને કોઈક છે મેમ. નીકળી જાવ ને આમાં ન બેસાય ને. હરે કૃષ્ણ. પ્લીઝ જલ્પા માતાજી, જિગ્નેશ પ્રભુ જરા જોઈ લેજો. હરે કૃષ્ણ. તો આ જે મોટું ઓર્ગેનાઇઝેશન ચાલી રહ્યું છે આ મોટું, અને આ બધું જે જ્ઞાન આપવા નામાનિષ્ઠા પ્રભુજીએ જે આ કોર્સ લઈ આવ્યા છે આપણા માટે, તો એ શેના માટે આવા શુદ્ધ ભક્તો મહેનત કરી રહી છે? આપણા બધા માટે મહેનત કરી રહ્યા છે. તો આ જેને કહેવાય કે હવે નામાનિષ્ઠા પ્રભુ જે એકલા છે, હવે આ બધાની પાછળ હવે આટલું મોટું ઓર્ગેનાઇઝેશન ચાલી રહ્યું છે. તો એ દરેક કાર્ય માટે જેને કહેવાય કે હવે મંદિર બંધાઈ રહ્યું છે તો જમીનની જરૂર હોય, એ પછી જમીન, એ પછી કે ધન આવે,
તો ધનની જરૂર હોય ઓર્ગેનાઇઝેશન માટે, હવે આપણે તો ફ્રી ક્લાસ કરી રહ્યા છીએ, પણ એ પોતે જેને કહેવાય કે ઝૂમ ઓથોરિટીને પૈસા ચૂકવી રહ્યા છે આપણા માટે. કેમ? આપણા માટે. આવા ભક્તો જે હોય, આ શુદ્ધ ભક્તો આપણા માટે કરી રહ્યા છે બધું. તો જેને કહેવાય કે આ ઓર્ગેનાઇઝેશન ચલાવવું બી કઈ નાની સૂની વાત નથી. એના માટે ટીમ વર્ક જોઈએ. તો અત્યારે જે વોલેન્ટિયર શિક્ષકો જે બધા કરી રહ્યા છે, ટીમ વર્ક કરી રહ્યા છે કે આ જ્ઞાનની ગંગા ઘરે ઘરે પહોંચે. ઇવન બધા મહેનત કરી રહ્યા છે. આ બધી તમે જે સ્લાઇડો જુઓ છો, આ બધું આપણે આ જે તમે શ્લોકો ને એમાં ગુજરાતી ભાષાંતર ને એ બધું બનાવવા માટે પણ વોલેન્ટિયર્સ છે જે બધા કામ કરી રહ્યા છે. તો આ શેના માટે? કે ભગવાન માટે કર્મ કરી રહ્યા છે, નિસ્વાર્થ ભાવે બધા કામ કરી રહ્યા છે. તો દરેક કાર્યમાં જેને કહેવાય કે ટીમ વર્કની જરૂર પડે, દરેક કાર્યમાં ધન, જેને કહેવાય કે ધન, જમીન, શ્રમ, મહેનતની જરૂર પડે, તો આયોજનની જરૂર પડે. કેટલું બધું જેને કહેવાય કે આયોજન થઈ રહ્યું હોય આની પાછળ, આપણને ન ખબર પડે. આપણે ખાલી 4 વાગે આપણે જોઈન થઈ જઈએ અને પછી આપણે 5:30 બંધ કરી દઈએ એટલે પતી ગઈ વાત. પણ આની પાછળ જેને કહેવાય કે મહેનત, પછી જેને કહેવાય આયોજન, ટીમ વર્ક, કેટલું બધું થતું હોય. તમે બધા ક્વિઝ જે આપો છો એ પછી પણ ક્વિઝ જે છે કહેવાય કે આ થઈ જાય એ પછી પણ બધી જેને કહેવાય કે સોલ્વ થતી હોય, એ બધું એના ઉપર પણ ધ્યાન રખાતું હોય. એડમિન જે છે એ બધા એની ઉપર પણ વર્ક કરતા હોય. તો આ બધું જે છે કોણ શેના માટે કરે છે? ભગવાન માટે. કર્મ કરવાથી આપણા જેવા ભક્તો જન્મ મરણના બંધનમાંથી છૂટે એના માટે. તો પછી હવે ભગવાન કહે છે કે કર્મ મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કરતો. આ રીતે કર્મ કરવું જોઈએ, ભગવાન માટે કર્મ કરવું જોઈએ. જો એ ન કરે, પેલા કીધું શુદ્ધ ભક્તિ કર, બીજું કીધું કે વિધિ વિધાનોનું પાલન કર. હવે ભગવાન શું કે છે આગળ આપણે જોઈએ. તો આજ જે કહેવાય કે આજ કનેક્ટિંગમાં 9મા અધ્યાયનો 27મો શ્લોક હતો કે હે કુંતી પુત્ર, તું જે કંઈ કરે છે, જે કંઈ ખાય છે, જે કંઈ અર્પિત કરે છે અથવા દાન આપે છે અને જે કંઈ તપસ્યા કરે છે તે સર્વ મને સમર્પણ કર. ભગવાને અહીંયા શું કીધું? હે કુંતી પુત્ર, તું જે કંઈ કરે છે, જે કંઈ ખાય છે, તો આપણે ભગવાનનો ભોગ લગાવી અને કેમ જમવાનો, પ્રસાદ કેમ લેવાનો? કે આપણી ચેતના શુદ્ધ થાય છે. આ બધું ભગવાન માટે નથી કરવાનું, આપણે આપણા માટે કરવાનું છે. અને આપણી જે ચેતના શુદ્ધ થશે, આપણું મન એકાગ્ર થશે ભગવાનમાં, તો આપણા ઇન્દ્રિયોના ઘોડા જે છે દોડતા બંધ થશે અને એ પછી આપણે ભગવાનમાં મન એકાગ્ર થશે અને આપણે ભગવાનને પામી શકીશું. તો આ ભક્તિયોગ, સરળ ભક્તિયોગ દ્વારા આપણે ભગવાનને, જેને કહેવાય ઈઝી, ભગવાન પાસે પહોંચી શકીશું. તો આ જે છે ભગવાન બહુ શ્લોક સરસ, આ જેને કહેવાય ને કે આ કનેક્ટિંગ શ્લોક આ રીતે અહીંયા આપ્યો છે. તો આ ખૂબ સુંદર, જેને કહેવાય ઇસ્કોનમાં આ સેવાઓ પણ આપણે આપી શકીએ. જો તમારી ઈચ્છા હોય તો તમે બધા આ પણ કરી શકો છો. નાની નાની સેવાઓ છે, નાના અમાઉન્ટમાં પણ હોય છે. જો ઈચ્છા થાય તો આપણે કરવાની. ખૂબ સરસ તુલસી સેવા છે, પછી પુષ્પ સેવા છે, પછી રાજભોગ સેવા છે, આ સર્વ સેવા છે. એ પછી જેને કહેવાય કે પુષ્પ અલંકાર સેવા, ખીર નૈવેદ્ય સેવા, પછી ધૂપ સેવા, ઘણી બધી સેવાઓ છે. એ પછી જે છે કે બીજી લાઈફ પેટ્રોન સેવા. તો આ લાઈફ પેટ્રોન સેવા જે છે ખૂબ મહત્વની છે. લાઈફ પેટ્રોન એટલે લાઈફ મેમ્બરશિપ. ઇસ્કોન દ્વારા લાઈફ મેમ્બરશિપ પણ અપાતી હોય છે અને આ ખૂબ જેને કહેવાય ને કે ઇમ્પોર્ટન્ટ છે કે આજે અત્યારે પણ ઇસ્કોન બેંગલુરુનું જે મંદિર બંધાઈ રહ્યું છે એનો મેક્સિમમ મોટો ફાળો જે છે આ સેવા દ્વારા આવતો હોય છે. અને આપણી શક્તિ પ્રમાણે આપણે સેવા કરી શકીએ છીએ, અહીંયા પણ કરી શકીએ છીએ. તો આ રીતે અહીંયા જેને કહેવાય કે લાઈફ મેમ્બરશિપ જેને કહેવાય કે ખૂબ રિઝનેબલ અમાઉન્ટમાં કરેલી છે અને આપણે એ પણ લઈ શકીએ છીએ. અને આ જેને કહેવાય ને વિશ્વના ખૂણે ખૂણે જે પણ ઇસ્કોનના જે મંદિરો છે, આપણે ક્યારેક ત્યાં જવાનું થાય તો આપણે ત્યાં રહી પણ શકીએ છીએ અને બહુ જેને કહેવાય ને કે મિનિમમ રિઝનેબલ પ્રાઇસમાં આપણે ત્યાં જઈ શકીએ છીએ અને રહી શકીએ છીએ. આપણે જેને કહેવાય કે આપણે ત્યાં ઇન્ફોર્મ કરવું પડે અને એક મેમ્બરશિપ કાર્ડ પણ આપવામાં આવતું હોય છે. અને જ્યારે પણ આ જગ્યાએ જવાનું થાય ત્યારે આ ઇસ્કોન દ્વારા જ બનાવેલી વ્યવસ્થા હોય
ત્યાં આપણે રૂમ એલોટ કરવામાં આવે અને એડવાન્સમાં ઇન્ફોર્મ કરવું પડે, પણ આપણે ત્યાં એવી રીતે રહી શકીએ છીએ, પ્રસાદ લઈ શકીએ, મંગલા આરતીમાં ભાગ લઈ શકીએ. એટલે અને આ બધી જેને કહેવાય ને વ્યવસ્થા જ્યારે શિલા પ્રભુપાદ હતા ત્યારથી જ મેનેજ થયેલી છે બધી, અને એમને જે બધી વ્યવસ્થા બનાવી એ પ્રમાણે અત્યારે પણ ખૂબ સરસ રીતે આયોજન જેને કહેવાય ને કે બહુ ડિસિપ્લિનમાં ચાલી રહ્યું છે આ બધું. તો અને એ પછી આપણે જો લાઈફ મેમ્બરશીપની લઈએ છીએ તો જેને કહેવાય કે આ પ્રભુપાદના જે પણ પુસ્તક હોય છે, ભગવદ્ ગીતા, ભાગવતમ, એ બધું આપણને જે પણ લેંગ્વેજમાં જોઈતું હોય એ આપણને એના ઉપર ફ્રી મળે છે. તો એના સેટ મળે છે અને આપણે દર જન્મદિવસના દિવસે આપણે પૂજા ત્યાં આપણા માટે થઈને આપણે જે લખાવેલો હોય દિવસ, તો ત્યાં મંદિરમાં પૂજા પણ કરવામાં આવે છે. ઇવન મંદિરોના કાર્યક્રમોમાં આપણને સ્પેશિયલી ઇન્વાઇટ પણ કરવામાં આવે છે. તો આ રીતે ખૂબ સુંદર સેવાઓ જેને કહેવાય કે ઇસ્કોનમાં રાખવામાં આવેલી છે. જો આપણને ઈચ્છા થાય તો આપણે એ પણ કરી શકીએ છીએ. આ એક જેને કહેવાય ને ભગવાન માટે કીધું, ભગવાન માટે કર્મ કર, અને આ રીતે ખૂબ સુંદર આ સેવાઓ છે બધી. તો આ વિચાર કરવાનો આપણે. હવે ભગવાન કે છે અથૈ તદપ્ય શક્તોસી કર્તુમ મધ્યોગમ આશ્રિતઃ સર્વ કર્મ ફલ ત્યાગમ તતઃ કુરુ યતાત્મવન. હવે ભગવાન એમ કહી રહ્યા છે કે જો તું મારી આ ભાવનામાં રહી કર્મ કરવા પણ અસમર્થ હોય તો તું પોતાના સર્વ કર્મોના ફળોનો ત્યાગ કરી કર્મ કરવાનો તથા આત્મસ્થિત થવાનો પ્રયત્ન કર. હવે અહીંયા ભગવાન શું કહી રહ્યા છે કે પહેલા કીધું શુદ્ધ ભક્તિ કર, એ પછી ભગવાને કીધું કે એ પણ ન કરી શકે તો તું જે વિધિ વિધાનોનું આપ્યા છે એનું પાલન કર. વિધિ વિધાનો એટલે કે આપણને જે મહામંત્રનો જાપ કીધું, પછી ભગવાનને ભોગ ધરાવીને, એટલે એવા બધા ભક્તિ યોગ માટેના જે પણ વિધિ વિધાનો આપ્યા છે એનું તું પાલન કર. સપોઝ હવે ભગવાન શું કહી રહ્યા છે કે એ પણ તું ન કરી શકે તો પછી ભગવાને શું કીધું કે મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર. હવે ભગવાન ચોથો ઓપ્શન આપી રહ્યા છે કે ભગવાન કે છે કે જો તું મારી આ ભાવનામાં રહી કર્મ કરવા, હવે કર્મ કરવા પણ અસમર્થ હોય, સપોઝ શરીરની અનુકૂળતા હોય ન હોય તો આપણે એ પણ ન કરી શકીએ, તો ભગવાન હવે શું કે છે સર્વ કર્મોના ફળોનો ત્યાગ કર, ભગવાને કીધું. હવે કર્મોના ફળ જે છે એ આપણને જેને કહેવાય કે કેવી રીતે મળે, તો હવે અહીંયા ભગવાન કે છે કે હવે કર્મોના ફળો દ્વારા આપણને જે પણ ભગવાને સુખ આપ્યું હોય કે ધન સંપત્તિ આપી હોય તો શું એનો ત્યાગ કરવાનો? આપણે એનો ત્યાગ કરી શકીએ આપણે? ભગવાન સપોઝ સુખ આપે કે ધન આપે, આપણને ફળ આપે આપણા કર્મોના, પુણ્ય કર્મના, કે જે કંઈ પણ આપણે ભક્તિ સેવા કરી હોય ભગવાનની, અને એના દ્વારા આપણને ફળ આપે ભગવાન, અને આપણે જે કંઈ પણ ધન કે સુખ આપે તો આપણે એનો ત્યાગ કરી શકીએ? ન કરી શકીએ. તો અહીંયા આપણે એવું નથી સમજવાનું. કર્મના ફળનો ત્યાગ એટલે કે જે પણ આપણને ફળો જે ભગવાને આપણને જે પણ આપ્યું છે, ધન સંપત્તિ કે જે પણ સામર્થ્ય શક્તિ આપી છે, એના દ્વારા હવે આપણને ધન આપ્યું છે તો આપણે એ ધનનો ઉપયોગ ભગવાનના કામમાં લગાડવાનો છે. એટલે એ રીતે ત્યાગ કરવાનો ભગવાને અહીંયા કીધું છે. હવે ભગવાનને કહે છે કે કર્મોના ફળનો ત્યાગ કર. હવે આપણને જે પણ શક્તિ સામર્થ્ય આપ્યું હોય એ પ્રમાણે આપણે, અને પ્રભુપાદ તો શું કે છે એકદમ સ્પેસિફાઈ કરીને લખે છે કે આપણે આપણા જીવનની જે પણ ધન સંપત્તિ હોય એ આપણે ભગવાનમાં 50% આપણે ભગવાનના કામમાં યુઝ કરવી જોઈએ. આપણી જે પણ જીવન જરૂરિયાતની આપણે કળિયુગમાં રહીએ છીએ, આપણને બધાની જરૂર પડે, પૈસા, ઇવન આપણને જેને કહેવાય કે પૈસાની તો જરૂર વારે વારે પડે. આપણે કળિયુગમાં છીએ, આપણી ઉપર ઘણી જવાબદારીઓ છે. રહેવા માટે ઘર જોઈએ, આપણે બાળકોને ભણાવવા માટે પણ પૈસાની જરૂર પડે. આપણી જીવન કહેવાય ને કે ભાઈ આપણી એક જીવનની સિક્યુરિટી પણ આપણે રાખવી પડે કે કંઈ અચાનક ક્યારેક એવી ઘટના બની જાય તો એના માટે પણ જોઈએ. તો એ બધું સિક્યોર કરીને પછી જેને કહેવાય કે જે ભાગ વધે એ ભગવાનમાં આપવાનો છે. અને આપણે જે એ પછી આપણને જેને કહેવાય ને કે જરૂરિયાત માટે થઈને આપણે રાખવાનું છે, બરાબર છે, પણ પછી આપણને ભગવાન સુખ આપે અને ધન સંપત્તિ આપે ને એ પછી જે આપણે વધારે ભોગવવા માટેની જે ઈચ્છાઓ અને અમર્યાદિત ઈચ્છાઓમાં પછી જે દોડીએ છીએ અને ભાગીએ છીએ, એ ભગવાન એનો ત્યાગ કરવાનો કહે છે. અને એ ત્યાગ કરી અને
જેને કહેવાય કે ધન સંપત્તિ જે પણ છે ભગવાનના કામમાં લગાડવી જોઈએ. એટલે જરૂરિયાત પૂરતું રાખી અને પછી આપણે જે પણ હોય આપણી પાસે જે પણ સામર્થ્ય શક્તિ ભગવાને જે રીતે આપ્યું હોય એ પ્રમાણે આપણે ભગવાનના કામમાં લગાડવું જોઈએ. તો આ રીતે ભગવાન કહે છે કર્મોના ફળોનો ત્યાગ કર, કર્મ કરવા તથા આત્મસ્થિત થવાનો પ્રયત્ન કર. એ રીતે આપણને અહીંયા ભગવાને ખૂબ સરસ રીતે સમજાવ્યા, 4 ઓપ્શન આપ્યા કે શુદ્ધ ભક્તિ કર, અવિચળ રહી અને મારી સેવામાં લાગેલા રહી અને મને પામવાનો રસ્તો જે છે એવી રીતે તું મારી પાસે પહોંચ. પણ એ પણ ન થાય તો ભગવાને કીધું વિધિ વિધાનોનું પાલન કર. એ પછી એ પણ ન થાય તો ભગવાને કીધું કે મારા માટે કર્મ કર. એ પછી ભગવાને કીધું એ પણ ન થાય તો કર્મના ફળોનો ત્યાગ કર. તો કર્મોના ફળોનો ત્યાગ કેવી રીતે કરવાનો છે? જે પણ કઈ ફળ આપે ભગવાન અને ભગવાનની કૃપા દ્વારા જ મળે છે. હા, એવરીથિંગ ઇઝ પ્લાન્ડ. ભગવાન આપણને આપણી પાત્રતા મુજબ આપે છે. ભગવાને પહેલા પણ કીધેલું કે જેવી રીતે મને શરણાગત થાય છે યે યથા મામ પ્રપદ્યન્તે તાંસ તથૈવ ભજામ્યહમ. ભગવાને આપણને પહેલા પણ કીધેલું હતું કે જેઓ જેવી રીતે મને શરણાગત થાય છે તેવી રીતે હું તેમને ફળ આપું છું. તો બુદ્ધિ પણ ભગવાન આપે છે. બુદ્ધિ યોગ આપણને બીજા અધ્યાયમાં પણ ભગવાને સમજાવી દીધો. અને આ બુદ્ધિ આપણને જે કર્મ કરવાની જે સામર્થ્ય ભગવાન આપે છે એ ભગવાન આપે છે. ભગવાનની કૃપા દ્વારા જ આપણને જે કંઈ પણ સુખ દુઃખ જે પણ મળે છે એ આપણા ભગવાનની કૃપા, એટલે છે કે સુખ દુઃખ આપણા કર્મોના દ્વારા મળે છે. પણ જેને કહેવાય ને કે સુખ જ્યારે આવે, ભક્તિ આપણે કરીએ, ભક્તિ અધૂરી રહી તો ભગવાન જે છે નેક્સ્ટ જે શરીર મળે એમાં ભગવાન એવી અનુકૂળતા આપણને કરી આપે કે આપણને ભક્તિ કરવાની અનુકૂળતા કરી આપે છે કે આપણે આર્થિક જરૂરિયાત માટે મહેનત ન કરવી પડે અને આપણે ભગવાનને પામી શકીએ, ભક્તિ કરી શકીએ અને ભગવાનને પહોંચી શકીએ. એ પ્રમાણે આપણા જેને કહેવાય ને કે આ બધું જે છે એ બધું કનેક્ટેડ છે. તો આપણે કર્મ, જ્ઞાન અને ભક્તિનો સમન્વય કરવાનો છે. તો આ રીતે ભગવાન કહે છે અહીંયા કર્મના ફળોનો ત્યાગ કરી અને કર્મ કરવાનો તથા આત્મસ્થિત થવાનો પ્રયત્ન કર. હવે ભગવાન પાછું હજી એક ઓપ્શન આપે છે કે જો તું આ અભ્યાસ અપનાવી ન શકે તો જ્ઞાનના અનુશીલનમાં પરોવાઈ જા. જો કે જ્ઞાન કરતા ધ્યાન શ્રેષ્ઠ છે અને ધ્યાનથી પણ કર્મફળનો ત્યાગ શ્રેષ્ઠ છે, કારણ કે આવા ત્યાગ દ્વારા મનુષ્ય મનની શાંતિ પ્રાપ્ત કરી શકે છે. જો હવે ભગવાન કહે છે તું કંઈ પણ ન કરી શકે તો જ્ઞાનના અનુશીલનમાં પરોવાઈ જા. તો હવે જ્ઞાનનું અનુશીલન માટે આપણે કોની પાસે જવું પડે? આપણે પ્રમાણભૂત ગુરુ પાસે જવું પડે. અને પ્રમાણભૂત ગુરુ એટલે કે જે કૃષ્ણને જાણતા હોય. અત્યારે તો જેને કહેવાય ને કે કહેવાતા ગુરુઓનો બહુ જ મોટો જેને કહેવાય ને કે આમ બધા આપણે બહુ એલું કોઈની ભાવનાઓને આપણે ઠેસ નથી પહોંચાડવાની, પણ કહેવાતા ગુરુઓ જે છે જેને કહેવાય કે આધ્યાત્મિકતામાં કેટલા ઉપર હોઈ શકે એ આપણને પણ ઘણીવાર નથી ખબર હોતી. તો ભગવાન કહે છે કે જ્ઞાનના અનુશીલનમાં પ્રમાણભૂત ગુરુ પાસે જઈ, અને પહેલા પણ આપણને કીધું હતું ભગવાન એક ગુરુ માટેનો શ્લોક હતો, તદ્વિધિન પ્રણિપાતેન. ગુરુ પાસે જવાનું જેને કે સત્યને, પરમ સત્યને જાણ્યા છે, આત્મ સાક્ષાત્કાર કરેલો છે એવા ગુરુ પાસે જઈ અને જ્ઞાન લેવાનો પ્રયત્ન કરવાનો. જો આપણે આ અજ્ઞાનમાંથી બહાર આવીશું તો આપણે ધ્યાનમાં એટલે ભગવાનમાં મન એકાગ્ર કરી શકીશું. એટલે ધ્યાન, એટલે ભગવાને કીધું જ્ઞાન કરતા ધ્યાન શ્રેષ્ઠ છે અને ધ્યાન કરતા પણ કર્મફળનો ત્યાગ શ્રેષ્ઠ છે. જો એ પણ ન કરી શકીએ તો આપણને જે પણ ભગવાન દ્વારા ફળ મળે છે તો આપણે એને ભગવાનના કામમાં લગાડવાનું છે. જે પણ ફળ મળે એને ભગવાનમાં અર્પિત કરવાનું છે, ભગવાનને અર્પિત કરવાનું છે. તો આપણને જે પણ સામર્થ્ય શક્તિ ભગવાને આપી હોય તો એ રીતે આપણે ભગવાનના કૃષ્ણ ભાવના મૃતમાં આપણે લગાડવી જોઈએ આપણી ધન સંપત્તિને. તો આ દ્વારા ત્યાગ દ્વારા મનુષ્ય મનની શાંતિ પ્રાપ્ત કરી શકે છે. અહીંયા ખૂબ સુંદર જેને કહેવાય ને કે ફળવાળી જે છે એ રોજ આવે અને ભગવાન જે છે એમની જેને કહેવાય કે મુઠ્ઠીમાં, અને પેલા વૈદિક કાળમાં તો એવો રિવાજ હતો કે ભાઈ પૈસાનો કોઈ લેવડ દેવડ નહીં. અત્યારે પૈસાની લેવડ દેવડનો વ્યવહાર છે, પણ એ વખતે તો જેને કહેવાય કે વસ્તુઓ એકબીજાને આપી અને પછી લેવડ દેવડ થતી. તો ભગવાન જે છે એમની મુઠ્ઠીમાં અનાજ લઈને આવે અને
પાછું એ બી કેવું કે નાના હતા એટલે આપણે 2 મુઠ્ઠીમાં લઈને આવે ને પછી અડધું તો રસ્તામાં પડી જાય અને એ પછી ફળવાળી જે છે એ મુઠ્ઠી ચોખા કે જે બી હોય એના બદલામાં ફળવાળી જે છે એ આખો ટોપલો ફળ ભગવાનને આપી દેતી અને એટલું મોહક ભગવાનનું રૂપ જોઈ અને ફળવાળી જે છે એવી મોહિત થઈ જતી અને નિરખ્યા કરતી અને એક દિવસ જે એવું થાય છે કે ભગવાન જે છે એને ફળના બદલામાં ઝવેરાતનો ટોપલો ભરીને આપી દે છે. તો ભગવાન આવા છે ભક્ત માટે જેને કહેવાય ને કે આપણે એક ડગલું આગળ ચાલીશું તો ભગવાન 10 ડગલા આગળ ચાલવા માટે રેડી છે પણ એ શરણાગતિ આપણે સ્વીકારતા નથી. આપણે શરણું લેવાનું છે. તો અહીંયા ભગવાન કહે છે પહેલો ઓપ્શન આપ્યો આપણને અનન્ય ભક્તિ, પછી સાધના ભક્તિ એટલે આપણે જે પણ આપણે ભોગ ધરાવીએ, મહામંત્રના જાપ કરીએ, ભગવદ્ ગીતા વાંચીએ, એ બધી શું થયું આપણે સાધના ભક્તિ કહેવાય. એ પછી નિષ્કામ કર્મયોગ એટલે કે ઈચ્છા રાખ્યા વગરના કર્મ કરવાના. એ પછી સકામ કર્મમાં પણ આપણને જે કંઈ પણ ભગવાનની કૃપા દ્વારા ફળ મળે છે એનો ત્યાગ કરવાનો કીધો. એ પણ હવે નીચેથી આપણે ઉપર જઈએ તો ભગવાને કીધું જ્ઞાન કરતા ધ્યાન શ્રેષ્ઠ છે, ધ્યાન કરતા કર્મનો ત્યાગ શ્રેષ્ઠ છે, કર્મના ફળનો ત્યાગ શ્રેષ્ઠ છે. એ પછી ઈચ્છા રાખ્યા વગર એટલે કે નિષ્કામ કર્મયોગ ભગવાને સમજાવ્યો. એ પછી ઉપર જઈએ તો સાધના ભક્તિ બેસ્ટ છે અને એ પછી આવે તો અનન્ય ભક્તિ બેસ્ટમાં બેસ્ટ છે. તો આ રીતે ભગવાને ખૂબ સરસ ભક્તિયોગ આપણને સમજાવ્યો. હવે જે છે ભગવાન એ ભક્તના લક્ષણો સમજાવે છે આપણને કે ભક્ત કેવો હોવો જોઈએ. પહેલા આપણે ભક્તિયોગ ભગવાને સમજાવ્યો કે કેવી રીતે આપણે ભગવાનને ભજી શકીએ, પામી શકીએ. હવે ભગવાન અહીંયા ભક્તના લક્ષણો બતાવે છે કે દ્વેષ કરતો નથી, જીવ માત્રનો દયાળુ મિત્ર હોય છે. એટલે આ બધા ભક્તના લક્ષણો છે. જો અહીંયા બાજુમાં કેટલું સરસ ભગવાન પોતે જેને કહેવાય કે ભક્તના પગ ધોઈ રહ્યા છે અને સાક્ષાત મહાલક્ષ્મી જે છે એ એમને પંખો નાખી રહ્યા છે. તો ભગવાનને પણ આનંદ આવે છે ભક્તની સેવા કરવામાં. ભગવાન અર્જુનજીના રથના સારથી કેમ બન્યા છે? કેમ કે અર્જુનજી જે છે ભગવાનના ભક્ત છે અને ભગવાનના ભક્ત હોવાથી અર્જુનજીએ અચ્યુત કહીને બોલાવ્યા છે. કેમ કે ભક્ત માટે તરત ભગવાન જે છે દોડીને આવે છે એટલા માટે ભગવાનને અચ્યુત કહીને બોલાવ્યા છે. તો ભગવાનને પણ આનંદ આવે છે અને ભક્તની સેવા કરવામાં. આપણે ઘણા એવા દાખલા જોયા છે. મીરાબાઈ, નરસિંહ મહેતા, એટલે જેને કહેવાય ને શાસ્ત્રોમાં એવા અનેક સંતો અને મહાત્માઓની કથાઓ છે કે જેને કહેવાય કે ભગવાનને પામ્યા છે અને ભગવાને એમના કામ કર્યા છે. નરસિંહ મહેતાના તો લગભગ બધા કામ જેને કહેવાય કે ભગવાન જ કરતા અને નરસિંહ મહેતા ભગવાનના ખાલી ઓનલી ને ઓનલી ભક્તિ અને કીર્તન કરતા. તો આ રીતે ખૂબ જેને કહેવાય ને કે ભગવાન ભક્ત કેવો હોવો જોઈએ જેનો દ્વેષ કરતા નથી. તો આપણને પહેલા પણ ભગવાને આ માટે શબ્દ આપેલો અનસૂયવે. શું હતું? હરે કૃષ્ણ. પહેલા પણ ભગવાને કીધેલું. અનસૂયવે નો અર્થ શું થાય? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઈર્ષા ન કરવી, ઈર્ષા ન કરવી. યસ, ખૂબ સરસ. તો અહીંયા પણ ભક્ત કેવો હોવો જોઈએ ભગવાને કીધું કોઈનો દ્વેષ કરતો નથી અને મિથ્યા અહંકાર. તો અહીંયા જે છે અદ્વેષ્ટા સર્વભૂતાનાં મૈત્રઃ કરુણ એવ ચ નિર્મમો નિરહંકાર સમ દુઃખ સુખ ક્ષમી. અદ્વેષ્ટા એટલે કોઈનો દ્વેષ કરે નહીં તેવો. તો આ ઈર્ષા ન કરવી એ પણ જેને કહેવાય કે ભક્તમાં આ ગુણ હોવો જોઈએ. મૈત્રઃ કરુણ એવ ચ. તો ભગવાન જે છે બધાને મિત્ર ગણે છે. ભગવાને જેને કહેવાય કે દયાળુ મિત્ર. તો અર્જુનજી જે છે એમને પહેલા જ જેને કહેવાય ન લડવાના કારણોમાં કરુણાનો આપ્યો હતો. ન લડવાના કારણોમાં કરુણાને પહેલો પ્રેફરન્સ આપ્યો હતો કે ભાઈ નહીં, આ બધા હણાશે, બધા લોકો હણાશે. તો જેને કહેવાય ને કરુણા, એમનામાં દયા, એટલે ભક્ત પણ દયાળુ મિત્ર હોવો જોઈએ. એ પછી જેને કહેવાય કે નિર્મમો નિરહંકાર. તો ભક્ત કેવો હોવો જોઈએ? મિથ્યા અહંકારથી રહિત. આપણે મિથ્યા અહંકાર એટલે આપણો કેવો કે ભાઈ મારી પાસે ધન છે, સંપત્તિ છે, પાવર છે, મેં આ કર્યું, મેં પેલું કર્યું. તો આ બધું જે છે પોઝિશન, પાવર, રૂપિયા, એ પછી સુંદરતા, તો આવો આ જે મિથ્યા અહંકાર હોય છે એ ભક્ત કેવો હોવો જોઈએ? મિથ્યા અહંકારથી
રહિત હોવો જોઈએ, ભગવાને અહીંયા કીધું. પણ અહંકાર જે છે એ બે જાતનો હોય છે. આપણે ભગવાનના ભક્ત છીએ એ આપણે ઈગો રાખવાનો છે કે હું ભગવાનનો સેવક છું, હું ભગવાનથી અલગ છું, હું ભગવાન નથી. તો એ એટર્નલ સર્વિસર ઓફ ધી લોર્ડ. તો આપણે એ અહંકાર રાખવાનો છે કે હું ભગવાનનો શાશ્વત સેવક છું. ભગવાન પૂર્ણ છે અને આ પૂર્ણના અંશ છીએ આપણે ભગવાનના. એટલા માટે જે આપણે ભગવાનના પૂર્ણની સેવા કરવા માટે નિર્માયેલા છીએ. તો આ રીતે આ જે અહંકાર જે છે એ રાખવો જોઈએ. તો અને એ પછી છે સમ દુઃખ ક્ષમિહિ, સુખ અને દુઃખમાં જે સ્થિર રહે છે એ જેને કહેવાય કે એને ભક્ત કહે છે. તો અને આત્મસંતુષ્ટ, ભગવાન અહીંયા કીધું છે કે આત્મ સંયમી હોય છે. તો ભગવાન જે આત્મસંતુષ્ટિ એટલે સંતોષ, જેને આપણે ગુજરાતીમાં સંતોષ કહીએ, તો એ સંતોષ રાખવો એ ખૂબ જરૂરી છે. અત્યારના જેને કહેવાય કે કળિયુગમાં આપણે દેખાદેખી, કમ્પેરિઝન, ઇનસિક્યોરિટી કેટલું બધું વધી રહ્યું છે કે ભાઈ એની પાસે આ છે ને મારી પાસે આ નથી. એવું બધું આપણે ઘણા એવા ભાવો આપણા ઘણીવાર આપણા મનમાં આવી જતા હોય છે. પણ જેને કહેવાય ને કે આપણી પાત્રતા અનુસાર ભગવાન આપે છે, એનાથી એક જેને કહેવાય ને કે એનાથી વધારે કોઈને મળતું નથી અને મળવાનું પણ નથી. અને આપણને જે પણ ભગવાન આપે છે એમાં સંતોષ માનવાનો, આપણને જે પણ ડ્યુટીમાં ભગવાને મૂક્યા છે એ ડ્યુટી પૂરેપૂરી નિભાવવાની. અને અર્જુનની જેમ આપણે પણ ભગવાને કીધું ને કે ભાઈ ભાગવાનું નથી, આપણે જીવન સંસારના યુદ્ધમાં પણ આપણે લડવાનું છે, એ ભગવાને કીધું છે. દ્રઢ નિશ્ચયી હોવો જોઈએ, જેને કહેવાય ભગવાને અહીંયા કીધું છે આત્મસંયમી તથા દ્રઢ નિશ્ચય પૂર્વક મારામાં મન તથા બુદ્ધિ સ્થિર કરી ભક્તિ પરાયણ રહે છે, આવો ભક્ત મને બહુ પ્રિય હોય છે. તો દ્રઢ નિશ્ચય ખૂબ જરૂરી છે. તમે બધાએ જેને કહેવાય કે દ્રઢ નિશ્ચય કર્યો છે કે નહીં આ 18 અધ્યાય અમે પૂરા કરીશું, મારે આમાં સર્ટિફિકેટ લેવું છે, મારે આમાં આગળ જવું છે, હજી તમે પાછું આ પૂરા 18 અધ્યાય પૂરા કરીને લેવલ 2 નું પછી ફોર્મ ભરશો, તો આ તમારો એક દ્રઢ નિશ્ચય છે. કેમ? તો તમારામાં શ્રદ્ધા છે. અને ભગવાન કે છે ભક્તિ પરાયણ રહે. આપણને એમ થાય કે ભાઈ આ બપોરે આખો દિવસ આ શું કેટલું કામ હોય છે, આખો દિવસ કેવી રીતે યાદ રહે ભગવાન કે ને કેવી રીતે યાદ રાખવાના. પણ આ સહેલો રસ્તો ભગવાને બતાવ્યો છે. ભક્તિ યોગ દ્વારા આપણે ભગવાનને પામી શકીએ છીએ. આપણે ખાલી જીભથી આપણે સમય આપવાનો છે ભગવાને, જીભથી મહામંત્રના જાપ કરવાના છે, કાનથી આપણે ભગવાનની લીલાઓનું શ્રવણ કરવાનું છે. તો આ ખૂબ સુંદર જો ભગવાનના સુદામાના ચરણ ધોઈ રહ્યા છે અને ભગવાન પોતે જે છે એ ઉદાહરણ રૂપ બનાવે છે. આમાં અમુક એવી કેટલી ઘટનાઓ છે કે ભગવાન છે પોતે જેને કહેવાય ને કે આપણે એક શ્લોક જોયો તો યદ્યદાચરતિ શ્રેષ્ઠ તત્ત દેવેતરો જનઃ. મહાપુરુષો જે અનુકરણ કરે છે એવું જે આવનારી પેઢીઓ છે એ પાછળ એવી અનુકરણ કરતી હોય છે. તો આમાં ભગવાન પોતે દાખલા રૂપ બન્યા છે, ઉદાહરણ રૂપ બન્યા છે. અને ભગવાને પોતે દાખલો બેસાડ્યો છે કે ભક્ત મને કેટલો પ્રિય હોય છે. તો અહીંયા ભગવાને એસ્ટાબ્લિશ કર્યું છે કે હું ભક્તોને બહુ પ્રેમ કરું છું. ભગવાન સાંદીપની ઋષિમાં પણ અભ્યાસ કરવા માટે ગયા છે. ગુરુકુળમાં રહીને ભગવાને અભ્યાસ પણ કર્યો છે. શેના માટે? ભગવાનને ક્યાં જરૂર હતી? ભગવાન પાસે તો આટલું જ્ઞાન હતું, તે છતાં પણ ભગવાન જે છે ગુરુકુળમાં ભણ્યા છે, અભ્યાસ કર્યો છે. કેમ કે જો આવનારી પેઢીઓ વર્ણાશ્રમની વ્યવસ્થા કરી હતી, એમાં જરૂરી હતું કે ગુરુકુળમાં બ્રહ્મચર્યનું જેને કહેવાય કે જ્ઞાન આપવામાં આવે. તો આ રીતે તો ભગવાન છે એ આવા ભક્તો છે ખૂબ જેને કહેવાય ને કે પ્રિય હોય છે ભગવાનને. 15મા શ્લોકમાં ભગવાન કે છે કોઈને કષ્ટ આપતો નથી અને જે અન્ય કોઈના કારણે અસ્વસ્થ થતો નથી, જે સુખ તથા દુઃખમાં, ભય તથા ચિંતામાં સમભાવયુક્ત રહે છે, એવો એ ભક્ત મને બહુ પ્રિય હોય છે. તો અહીંયા ખૂબ સુંદર ઘટના છે. જે શિવજી અને પાર્વતી માતા છે એ ભાગવતની કથા કરી રહ્યા છે. શિવજી કૈલાસમાં ભાગવતની કથા કરી રહ્યા હોય છે. ખૂબ સરસ ઘટના છે. શિવજી પોતે કથા કરતા હોય તો કોણ સાંભળવા ન આવે? જો અહીંયા નારદ મુનિ પણ છે, એવા ઘણા મહર્ષિઓ પણ બેઠેલા છે. અને આ બધા સાક્ષાત દેવગણો, ઋષિઓ, મહર્ષિઓ પધારે છે કથા સાંભળવા માટે. અહીંયા બાજુમાં આપણે ચિત્ર જોઈ રહ્યા છે. ભક્ત પાર્વતી માતાજી જે છે તે ભગવાનના ખોળામાં બેસેલા છે. હવે આપણને જરાક અત્યારે અહીંયા આપણને અઘરું લાગે કે પત્ની કેવી રીતે પતિના ખોળામાં બેસી શકે, પણ એટલે એક જગ્યાએ જેને કહેવાય ને કે
ત્યારે જે એક ચિત્રકેતુ કરીને રાજા હતા ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. તો એ પસાર થતા હતા, ચિત્રકેતુ રાજાને આ દ્રશ્ય જોયું કે ભાઈ માતા જે છે શિવજીના ખોળામાં બેઠેલા છે, એટલે જેને કહેવાય ને કે થોડું હાસ્ય કરે છે. તો આ હાસ્ય જોઈ અને પાર્વતી માતા જે છે એમને જરાક એમ થઈ જાય છે કે ભાઈ આ ચિત્રકેતુ રાજા જે છે જેને કહેવાય ને કે વિમાનમાંથી ત્યાં પાસ થઈ, જો વિમાન ત્યારે પણ હતા, એ ત્યારે વિમાન જ્યારે રામ ભગવાન હતા ને ત્યારે પણ અયોધ્યાનું લંકાનું યુદ્ધ પૂરું કરીને પુષ્પક વિમાનમાં બેસીને અયોધ્યા રિટર્ન આવેલા છે. તો આ રીતે જેને કહેવાય કે સાધારણ સ્મિત કરે છે, એટલે પાર્વતી જે છે તે જુએ છે અને પાર્વતીજી જે જરા ગુસ્સો આવી જાય છે કે ભાઈ આને અટહાસ્ય કર્યું મારા ઉપર, એટલે આ કઈ હસવાનો વિષય થોડો છે. તો ચિત્રકેતુ મહારાજને જેને કહેવાય કે શ્રાપ આપે છે કે ભાઈ હવે જે છે તમે અસુર યોનિમાં જન્મ લેશો. હવે આ ચિત્રકેતુ રાજા હતા ને એ ખૂબ મોટા જેને કહેવાય કે ભક્ત હતા, જ્ઞાની હતા, પણ એટલા માટે એમને એમ જરા થઈ ગયું કે ભાઈ આ તો ખૂબ ખોટું થયું કે આ શ્રાપ આપ્યો માતાજીએ. વિમાનને જેને કહેવાય લેન્ડ કરે છે અને નીચે ઉતરી અને માતા પાસે આવે છે અને માતાની ક્ષમા માંગે છે અને માતા પાસે પ્રણામ કરે છે, સ્તુતિ કરે છે અને માતાને જેને કહે છે કે નહીં માતા, તમે હવે જે પણ શ્રાપ આપ્યો છે એના માટે હું એનું જેને કહેવાય કે અનુશીલન કરીશ. અને ત્યાંથી નીકળે છે અને એમના શ્રાપમાં એટલે ચિત્રકેતુ મહારાજ ત્યાંથી પછી એમનો જે શ્રાપનો જે સમય ભોગવવા માટે નીકળી પડે છે. તો એ પછી ચિત્રકેતુ મહારાજ છે એ જતા રહે છે અને આ શિવજી જે છે એ માતાને સમજાવે છે કે જો ભગવાનના ભક્ત જે હોય છે એ ખુલ્લા દિલથી સ્વીકાર કરે છે. શ્રાપનો પણ એ સ્વીકાર કરી લીધો કેમ કે ભક્ત હતા ભગવાનના અને જેને કહેવાય કે જ્ઞાની પણ હતા. જ્ઞાન કેવું કે ભાઈ આ શ્રાપનો પણ સ્વીકાર કરી લીધો. તો એકચ્યુઅલી આ બધું જે છે ભગવાન માતા ખોળામાં બેઠેલા એક પ્રેમનું શુદ્ધ સ્વરૂપ છે. એ પણ એ જોઈને ચિત્રકેતુ મહારાજને જેને કહેવાય કે હાસ્ય કર્યું અને પછી આ શિવજી જે છે માતાને સમજાવે છે કે વાસુદેવના ભક્ત હોય છે એ આવા જેને કહેવાય ને કે શ્રાપ તમે આપ્યો પણ તે છતાં પણ સ્વીકાર કરી લીધો અને ખુશી ખુશી જેને કહેવાય કે તમારા શ્રાપને લઈ લે છે. તો શિવજી પણ જે કહેવાય ને કે ભગવાનના ભક્ત છે અને સૌથી પહેલા વૈષ્ણવ જે છે એ ભગવાન શિવ છે. તો વૈષ્ણવા નામ યથા સંગો, શિવજી છે તે પહેલા વૈષ્ણવ છે. તો ભગવાનનું પણ એ ધ્યાન કરતા હોય છે અને શિવજી જે છે બ્રહ્માજી જ્યારે સૃષ્ટિનું સર્જન કર્યું ભગવાને પહેલા પદ્મ એમની જે નાભીમાંથી બ્રહ્માજી ઉત્પન્ન થયા. બ્રહ્માજીને સૃષ્ટિનું રચના કરવા માટે આપી. સૃષ્ટિની રચના કરતા એમને 4 પુત્રોને ઉત્પન્ન કર્યા, પણ 4 પુત્રોએ પણ ના પાડી દીધી કે ભાઈ અમે તો ભગવાનને પામીશું, અમને કોઈ સૃષ્ટિના સર્જનમાં રસ નથી. એ પછી જેને કહેવાય કે આખી કથા છે એ પછી બ્રહ્માજીને બીજા પુત્રોને પણ ઉત્પન્ન કરે છે, પણ 10 પુત્રો ઉત્પન્ન થાય છે અને પણ તે છતાં પણ જેને કહેવાય કે એ ના પાડે છે પુત્રો પણ. અને પછી જેને કહેવાય બ્રહ્માજીને ગુસ્સો આવે છે અને બ્રહ્માજીની ભ્રુકુટીમાંથી શિવજી ઉત્પન્ન થાય છે. તો એટલા માટે શિવજી જે છે એ રુદ્ર અવતાર કહેવાય છે. તો આ રીતે ભાગવતમમાં ખૂબ સુંદર કથા છે અને ભગવાને પણ શિવજીએ પણ ભગવાનની જેને કહેવાય કે ભગવદ્ ગીતાનું જ્ઞાન માતા પાર્વતીને આપેલું છે અને રુદ્ર ગીતા કહેવાય છે. એ પછી ઉદ્ધવ ગીતા પણ છે. બધું ખૂબ સરસ ભાગવતમમાં વર્ણન છે બધું. તો આ રીતે શિવજીએ પણ હળાહળ વિષ ઉત્પન્ન થયું અને બધાને જેને કહેવાય બીજા બધાને અસર થાય એના પહેલા જ એવા ભક્તો શિવજી પણ ભગવાનના ભક્ત છે, હળાહળ વિષનું જેને કહેવાય કે પાન પોતે કરી લીધું છે કે સૃષ્ટિને પ્રોબ્લેમ ન થાય અને એ રીતે વિષનું પાન ભગવાને કર્યું છે. ખૂબ સુંદર કથાઓ છે શિવજી માટેની પણ ભાગવતમમાં. આગળ આપણે એનો પણ જેને કહેવાય ને આ બધું ટાઈમના હિસાબથી આપણે જઈ રહ્યા છીએ અત્યારે. તો ભગવાન કે હવે મારો એવો ભક્ત જો સામાન્ય કાર્યકલાપ પર આશ્રિત નથી, જે શુદ્ધ છે, દક્ષ છે, ચિંતા રહિત છે, સમસ્ત કષ્ટ રહિત છે અને કોઈ ફળને માટે પ્રયત્નશીલ નથી રહેતો, મને અતિશય પ્રિય હોય છે. તો આવા ભક્તો જે છે સુદામા જે છે
એમની પત્ની કહે છે કે ભાઈ આપણા બાળકો જે છે ટળવળે છે ગરીબીથી, અને તમે તમારા મિત્ર પાસે જાઓ, એ તમને કંઈ સહાય કરશે. પણ ત્યારે પણ સુદામા જે છે ના પાડે છે કે હું મારા મિત્ર પાસે કંઈ માંગીશ નહીં. એટલે પત્ની છે ને સુદામાની બહુ હોશિયાર હોય છે, તો એમને કહે છે કે કંઈ નહીં, વાંધો નહીં, તમે એમને મળવા માટે તો જાઓ. એટલે સુદામા તૈયાર થાય છે. પછી બહુ બધી સમજાવટ પછી સુદામા તૈયાર થાય જાય છે. અને પત્ની છે ને હોશિયાર હોય છે, તો ઘરમાં તો કંઈ હોતું નથી, પણ આજુબાજુમાંથી માંગી અને ઓલા પૌવા લઈ આવે છે, અને એવી પોટલીમાં બાંધીને આપી દે છે કે ભગવાનને ખબર પડે. જો કે ભગવાન તો અંતર્યામી છે, પણ જેને કહેવાય કે પત્ની એવી એવું વિચારે છે કે હું આ એવી પોટલીમાં બાંધે છે કે ભગવાનને આ પોટલી જોઈને અમારી પરિસ્થિતિનો ચિતાર આવી જાય ભગવાનને, એટલા માટે એ પોટલીમાં બાંધીને આપે છે. એટલે ભગવાન તો બધું સમજી જાય છે બધી. પણ આવા ભક્તો કેવા હોય, એની પોઈન્ટ એ છે કે ભક્ત કેવા હોય, દક્ષ, એટલે કે જેને કહેવાય ને કે ભગવાન અહીંયા કહે છે દક્ષ ચિંતા રહિત, સમસ્ત કષ્ટ રહિત છે, અને કોઈ ફળને માટે પ્રયત્નશીલ નથી રહેતા, એવા ભક્ત હોય છે, અને એ મને અતિશય પ્રિય છે. પ્રહલાદ મહારાજનું આપણે જોઈએ તો પ્રહલાદ મહારાજને પણ હિરણ્યકશિપુએ કેટલા પ્રયત્ન કર્યા મારવા માટે, જેને કહેવાય ને કે સાપોની વચ્ચે રાખ્યા, પર્વત ઉપરથી નીચે નાખી દીધા. એ પછી એમની જેને કહેવાય ને હોલિકા દહન કર્યું, પણ તે છતાં પણ જેને કહેવાય ને પ્રહલાદ તો ભક્ત હતા ભગવાનના, અનેક વખતે ભગવાને એમને બચાવ્યા છે. અને એ પછી તો જેને કહેવાય કે નૃસિંહ રૂપે ભગવાન જે છે અવતાર લીધો છે, અને ભગવાને હિરણ્યકશિપુના ત્રાસમાંથી ભગવાનને બચાવ્યા છે, પ્રહલાદને બચાવ્યા છે ભગવાને. કેવી ત્રાડ નાખી, નૃસિંહ અવતારમાં આવી અને એવી ત્રાડ નાખે છે ભગવાન કે ત્રિભુવનમાં એની ત્રાડનો જે ગુંજ છે ભગવાનની, એ ત્રિભુવનમાં, અને બધા જેને કહેવાય ને બધા લોક દેવો અને મહર્ષિઓના લોકો પણ ભય પામ્યા છે એ ત્રાડથી. અને ખૂબ સરસ આજે નૃસિંહ જયંતિ ગઈ ત્યારે ખૂબ સરસ વર્ણન ધર્મેશ્વર દાસ પ્રભુજીએ કર્યું હતું. નૃસિંહ જયંતિના દિવસે આખી જે મહાત્મય જે છે નૃસિંહ અવતારનું ખૂબ સરસ રીતે જણાવ્યું હતું. તો ભક્ત હોય છે ભગવાનના આવા હોય છે. એ પછી 18 અને 19 જે હવે આ ખૂબ સુંદર કથા છે. તમે આ નીચે જે 18-19 જે ભાવાર્થ છે એ વાંચો. આપણે કથા ઉપર જઈએ. થોડો ટાઈમ આજે પણ વધારે લઈશ તમારો, 15 મિનિટ, પણ ખૂબ સુંદર કથાઓ છે. અંબરીશ મહારાજ જે છે એ ખૂબ જ શુદ્ધ ભક્ત હતા, અને નવધા ભક્તિમાં રહી અને ભગવાનની ભક્તિ કરતા હતા. અને એ વખતે તો કેવું કે ભાઈ વૈદિક કાળમાં તો એવું હતું ને કે આખું પૃથ્વીનું સામ્રાજ્ય ભોગવતા રાજાઓ, અને આખી પૃથ્વી ઉપર રાજ્ય કરતા અને સમ્રાટ કહેવાતા. અત્યારના જેવું નહીં કે ભાઈ અલગ અલગ દેશના અલગ અલગ વડાપ્રધાનો હોય ને એવું બધી વ્યવસ્થા ત્યારે નહોતી. આખી પૃથ્વીનું સામ્રાજ્ય રાજાઓ પાસે રહેતું. તો એ પછી જે છે કે આ નવધા ભક્તિ કરતા અંબરીશ મહારાજ જે છે, આ વ્હાઈટમાં જે દેખાય છે અંબરીશ મહારાજ છે. અને એ અંબરીશ મહારાજ ખૂબ જેને કહેવાય ભક્તિ કરતા, અને એવા શુદ્ધ ભક્ત ભગવાનના અને અનન્ય ભક્તિમાં પરોવાયેલા રહેતા. અને અહીંયા આ જે છે દુર્વાસા મુનિ છે. હવે દુર્વાસા મુનિને જે આ રાજાની ખ્યાતિ અને યશ માટે થઈ, અને દુર્વાસા મુનિને એમ થયું કે ભાઈ આ રાજાની ખ્યાતિ આટલી બધી બોડી ફેલાયેલી છે આખી પૃથ્વીમાં, અને હું આટલો મોટો મહાન યોગી, અને તે છતાં પણ હું જેને કહેવાય કે આટલો પાવર અને મારી ખ્યાતિ આટલી ઓછી. હવે જો આવા યોગીને પણ જેને કહેવાય કે મન ફસાયું. તો આ બધું જે છે એકવાર આવે છે પરીક્ષા લેવા માટે અંબરીશ મહારાજ પાસે, અને જેને કહેવાય ને કે 12ના દિવસે આવે છે. હવે અંબરીશ મહારાજે 11ના દિવસે, વૈદિક કાળમાં તો રાજાઓ પણ 11નો ઉપવાસ આપણે પણ કરવો જોઈએ, ત્યારે પણ 11ના ઉપવાસનું ખૂબ મહત્વ છે. તો 11ના ઉપવાસ કરે છે, અને એ વખતે તો કેવું કે ભાઈ આમ બીજા દિવસે 12ના દિવસે ટાઈમ સૂર્યોદય ને બધું જોઈ અને પછી ઉપવાસના પારણા કરવામાં આવતા, છોડવામાં આવતા ઉપવાસ. તો ત્યારે ચાહીને આ જે દુર્વાસા મુનિ હોય છે એ 12ના દિવસે આવે છે, અને રાજાને કહે છે કે ભાઈ હું તમારી સાથે, આપણે જેને કહેવાય ને કે હું ભોજન લઈશ અને આપણે સાથે પારણા કરીશું. અને એ રીતે ભગવાન અંબરીશ મહારાજને જણાવે છે. તો અને પછી અંબરીશ મહારાજને જણાવે છે કે ભાઈ જેને કહેવાય ને અંબરીશ મહારાજ મુનિ, આ તો યોગી, એમનું ખૂબ જેને કહેવાય કે આવો આવો, અને એમને બહુ માન અને સન્માન આદર આપે છે. અને એ પછી દુર્વાસા મુનિ જે છે એ કહે છે કે ભાઈ
હું મારી જે સંધ્યા અને આદિ સ્નાન ને બધું પતાવી અને હું આવું છું, તમે ભોજનની તૈયારી કરાવજો. અને એ પછી દુર્વાસા મુનિ ત્યાંથી નીકળે છે, એમની સંધ્યા અને સ્નાન ને બધું જે આદિ એમના કાર્યક્રમ જે સવારનો આવે છે અને બધું પતાવવા માટે થઈ અને કહે છે કે હું આવી રહ્યો છું, તમે ભોજનની તૈયારી કરાવજો. તો એ પછી નીકળી જાય છે અને એ ત્યારે શું કરે છે કે રાજાને કહે છે કે તમે તૈયારી કરો, ત્યાં સુધી હું બધું આવું છું. અને મુનિવર તો જાય છે અને પાછા આવવામાં ખૂબ જ મોડું કરે છે. હવે આ બાજુ જેને કહેવાય કે રાજા જે છે, હવે પારણાનો સમય થઈ રહ્યો છે અને જેને કહેવાય ને કે ટાઈમ નીકળી રહ્યો છે, પણ જેને કહેવાય કે રાજા છે એમના મંત્રીઓને બોલાવે છે કે ભાઈ આ તો ધર્મ સંકટ ઉત્પન્ન થયું. હવે ત્યારે તો બધું એટલું ચુસ્ત પાલન કરતા બધા, જેને કહેવાય ટાઈમિંગનું ને બધાનું. અને એ પછી હવે મુનિ વગર જમવું પણ કેમ, આપણા અતિથિ છે, આપણા જેને કહેવાય ને કે, તો હવે વ્રત હોય છે એ વખતે તો ટાઈમસર પારણા કરવાના અને બધું પાળતા લોકો ને સૂર્યોદયનો ટાઈમ ને રાજા છે એ મૂંઝવણમાં મુકાય છે. હવે શું કરવું? મુનિ તો આવ્યા નહીં, પરંતુ આપણે જોયું ને કે ભાઈ ભક્ત તો કેવા હોય, દક્ષ હોય અને એ વિચારે છે કે મને એક કામ કરું, હું ભગવાનનું ચરણામૃત લઈ લઉં અને એ લઈ લઈશ તો મારો ઉપવાસ પણ તૂટી ગયો કહેવાશે અને મુનિનું માન પણ સચવાઈ જશે અને ખાધું પણ નથી. એને એ વખતે તો નિર્જળા કરતા પાછા. તો અત્યારે તો આપણે નિર્જળા થઈ ન શકે, આપણે એવી કોઈ જેને કહેવાય કે એવો ટ્રાય પણ ન કરવો, શરીરના અનુકૂળતા ન હોઈ શકે આ બધું આપણે કરવા માટે. દુર્વાસા મુનિ છે, એમને હવે ખબર પડી કે ભાઈ આ ભગવાન, આ અમરીશ મહારાજે તો પારણા કરી લીધા, એટલે જેને કહેવાય ને ધુઆ કુઆ થતા આવે છે અને ગુસ્સે થઈ જાય છે. દુર્વાસા મુનિની તે કથા ખબર છે બધાને કે કેવો ક્રોધી. તો અને આજે જેને કહેવાય ને કે ક્રોધી હતા અને અંતર્યામી પણ હતા, આટલા બધા યોગમાં પાછો પાવર પણ ખરો. એટલે ખબર પડે છે કે ભાઈ પારણા થઈ ગયા, એટલે પછી આવે છે અને આ તો રુદ્રનો અવતાર હતા પાછા. એટલે આવીને કહે છે કે ભાઈ મારા વગર તમે પારણા કર્યા અને એમના, અને આ ક્રોધ એવો જબરજસ્ત. તો એમનો જે આ જે જટા હોય છે એ ખોલે છે અને એમની જટામાંથી એક વાળ તોડી અને નીચે જમીન ઉપર ફેંકે છે. અને એ વખતે તો એવી શક્તિઓ કે એમાંથી રાક્ષસ ઉત્પન્ન થાય છે અને એ રાક્ષસ ઉત્પન્ન થાય છે અને કહે છે કે ભાઈ હમણાં ને હમણાં તો અમરીશ મહારાજને માર. તો આ તો મહાન યોગી હતા અને ભાન ભૂલી જાય છે કે ભાઈ આવી રીતે ન થાય. અને અમરીશ મહારાજ તો ભગવાનના શુદ્ધ ભક્ત, નવધા ભક્તિ દ્વારા એ તો ભગવાનની શુદ્ધ ભક્તિ કરતા અને જેને કહેવાય કે ભગવાનને પ્રાર્થના કરે છે કે હે વાસુદેવ, જો મારા શરીર છોડવાનો ટાઈમ હોય તો હું તૈયાર છું, હું તમને યાદ કરીને શરીર છોડવા માંગુ છું. અને જેવા ભગવાનને યાદ કરે છે, ઓલું સુદર્શન ચક્ર ભગવાનનું આવે છે અને જેને કહેવાય કે દુર્વાસા મુનિ જુએ છે સુદર્શન ચક્ર દુર્વાસા મુનિની પાછળ પડે છે અને દોટ લગાવે છે દુર્વાસા મુનિ. તો દુર્વાસા મુનિ જેને કહેવાય કે ભાગીને સીધા, એ વખતે તો એવી શક્તિ, એટલે પેલા દોડે છે, ભાગે છે અને બ્રહ્મલોકમાં જાય છે બ્રહ્માજી પાસે. બ્રહ્માજી કે છે કે ભાઈ આ તો મારું કામ નહીં, આ તો મારા કંટ્રોલમાં નથી, તમે શિવજી પાસે જાઓ. ત્યાંથી જાય છે શિવજી પાસે. શિવજી કે છે ભાઈ મારું પણ કામ નહીં, ભાગીને શિવલોકમાં જાય છે. શિવજી કે છે મુનિવર તમે બીજો કોઈ આજ્ઞા કરો, પરંતુ આ મારાથી પણ શક્ય થશે નહીં. તો ત્યાંથી ઊભા પણ નથી રહેતા અને આગળ વધે છે. હવે જેને કહેવાય દુર્વાસા મુનિ સમજે છે કે હવે મારે કોની પાસે જવું જોઈએ, હવે મારી તો કોઈ હેલ્પમાં નહીં આવે. તો હવે પાછા ભગવાન પાસે જ જાય છે અને વૈકુંઠમાં જાય છે નારાયણની પાસે અને કહે છે કે ભાઈ બીજી બધી વાત પછી, પહેલા તમારા આ ચક્રને પહેલા સ્ટોપ કરો. ભગવાન કહે છે ભાઈ આ મારા હાથમાં નથી, હું તો મારા ભક્ત દ્વારા બંધાયેલો છું, મારા ભક્તોથી હું બંધાઈ જાઉં છું, ભક્તોથી બંધાયેલો છું. તો દુર્વાસા મુનિ કહે છે ભાઈ શું વાત કરો છો? તો હવે દુર્વાસા મુનિને ભગવાન કહે છે કે એક રસ્તો છે, તમે બચી જશો. હવે મારો કંટ્રોલ તો આની ઉપર પણ નથી, તમે જ્યાં તમારે પ્રોબ્લેમ થયો ત્યાં જ જાઓ, ક્ષમા માંગો. અને પછી ત્યાંથી દુર્વાસા મુનિ નીકળી અને અમરીશ મહારાજ પાસે પાછા આવે છે અને દુર્વાસા મુનિને પણ ખબર પડી કે ભાઈ ભૂલ ક્યાં થઈ ગઈ, આવી અને ક્ષમા માંગે છે અમરીશ મહારાજ પાસે. અને અમરીશ મહારાજ જે છે એ જેને કહેવાય ને કે ક્ષમા આપી પણ દે છે. સુદર્શન ચક્ર જે છે એ સ્ટોપ થઈ અને પાછું જેને કહેવાય કે
ત્યાં ભગવાન પાસે જાય છે અને અમરીશ મહારાજ જે છે ફરીથી ભગવાનને પ્રાર્થના કરે છે કે મારા જીવનમાં જે પણ મન દઈને તમારું નામ સ્મરણ અને ભક્તિ કરી હોય, જો થોડી પણ કરી હોય તો બધાનું શ્રેય હું દુર્વાસા મુનિને આપું છું અને તમે એમને બચાવી લો. ભગવાનને પ્રાર્થના કરે છે અને આ પ્રાર્થના કરી અને ભગવાન આ દુર્વાસા મુનિને બચાવે છે અને ભગવાનના સુદર્શન ચક્રને પાછું મોકલે છે અને દુર્વાસા મુનિ જે છે ખુશ થાય છે. એ પછી કલ્યાણ થાવ કરીને આશીર્વાદ આપે છે. પણ આ એક પોઈન્ટ એ છે કે આ બોધ કથામાંથી શું લેવાનો છે કે ભક્ત જે છે એ કેટલો ભગવાનને જેને કહેવાય કે આ ભક્તના જેને કહેવાય કે ગુણો, અમરીશ મહારાજ જે છે અને આ દુર્વાસા મુનિ મહાન યોગી હતા, તે છતાં પણ જો કેવા ફસાયા છે અને આ ભગવાનના ભક્ત જે છે એ બચી જાય છે. તો આપણે પણ ભક્તિ કરવાની છે, આવી અનન્ય ભક્તિ કરવાની છે. અમરીશ મહારાજનું જે કથા છે ભગવદ્ ગીતામાં શીલા પ્રભુપાદે પણ આ ઉદાહરણ દ્વારા આપણને ખૂબ સરસ રીતે સમજાવ્યું છે કે ભગવાનના ભક્ત કેવા હોય છે. તો આવા ભક્તો ભગવાનને પ્રિય હોય છે અને આવા ભક્તોની મદદ કરવા માટે ભગવાન દોડીને આવે છે. પણ એ ક્યારે અનન્ય ભક્તિ હોય ત્યારે ભગવાન દોડીને આવે. તો આપણે પણ આ દ્વારા આપણે સમજવાનું છે. આ છેલ્લો શ્લોક છે. ભગવાન કે છે જેઓ આ ભક્તિ યોગના અવિનાશી પંથનું અનુસરણ કરે છે અને મને જ પોતાનું સર્વોપરી ધ્યેય માની શ્રદ્ધાપૂર્વક પૂર્ણ રીતે મારામાં પરાયણ રહે છે, તેવા ભક્તો મને અતિશય પ્રિય હોય છે. તો આ જે છે ખૂબ સુંદર કથા છે. બિલ્વ મંગલ ઠાકુર કરીને બ્રાહ્મણ હોય છે અને બ્રાહ્મણ કુળમાં જન્મેલા, જન્મ થયો બાળપણથી ધન સંપત્તિમાં ઉછરેલા, બ્રાહ્મણ કુળમાં પણ જ્ઞાની પણ એટલા જ, વેદો ને બધાનું જ્ઞાન પણ ઘણું અને જેને કહેવાય ને કે જ્ઞાની તો હતા પણ તો બી જેને કહેવાય કે ધન સંપત્તિમાં બહુ હતું એટલે પછી દુર્વ્યસનોથી પણ રંગાયેલા હતા. હવે આજે બિલ્વ મંગલ ઠાકુર છે એ ગણિકા સાથે બંધાયેલા હોય છે. ગણિકા સાથે બંધાયેલા હોય છે એટલે રોજ તેના ઘરે જતા અને રોજ એને મળવા માટે જાય અને એની સાથે સમય વિતાવે ને એ રીતે. તો બિલ્વ મંગલ ઠાકુર જે છે એક દિવસ એમના પિતાનું મૃત્યુ થાય છે, પિતાનું શ્રાદ્ધ હોય છે અને શ્રાદ્ધ કરાવતા કેટલીય વાર બ્રાહ્મણોને કહે છે કે ભાઈ જલ્દી કરો, મારે જવાનું છે. હવે શ્રાદ્ધ પૂરું થયા પછી એનો જે પ્રસાદ લેવાનો હોય છે એ પ્રસાદ આરોગવા માટે પણ એ રોકાતા નથી અને જેને કહેવાય કે ગણિકામાં જે આસક્તિ હોય છે એટલે એ જેને કહેવાય કે પ્રસાદને છોડીને પણ એ મળવા માટે જાય છે. હવે એવું થાય છે કે મુશળધાર વરસાદ અને જેને કહેવાય કે વરસાદ, તોફાન અને આવું તોફાન હોય છે તે છતાં પણ એને મળવા માટે નીકળે છે. હવે આ ગણિકાનું નામ ચિંતામણી નામ હતું અને આ ચિંતામણીના ઘરે પહોંચે છે. ચિંતામણીને લાગે છે કે ભાઈ આજે તો આ બિલ્વ મંગલ ઠાકુર જે છે એ આવશે નહીં અને એ ઘર બંધ કરી અને બેસી જાય છે અને એનું કામમાં પરોવાય છે. તો બિલ્વ મંગલ ઠાકુર જે છે એ તો પણ જેને કહેવાય કે આવા તોફાન વરસાદમાં પણ અને વચ્ચે નદી પાર કરીને જવાનું હોય છે તો નદી પાર કરવા માટે પણ જેને કહેવાય કે એ પોતે તૈયાર થઈ જાય છે આવા તોફાનમાં પણ. તો જેને કહેવાય કે નદી તો પાર કરે છે તો એ જેને કહેવાય કે એક લાકડા જેવું એમને દેખાય છે અને એ લાકડાને પકડી અને પાછી નદી પાર કરે છે. જેવો નદી પાર કરીને સામે કિનારે પહોંચે છે તો જેને કહેવાય વીજળીના ઓલા જેને કહેવાય ને ઓલા થતા હોય ને એમાં જુએ છે કે ભાઈ આ તો લાકડું નહોતું, આ તો શબ હતું, કોઈ મનુષ્યનું શબ હતું ને એ પકડીને હું સામે કિનારે આવ્યો છું. એને પણ છોડી અને પાછા જેને કહેવાય કે જાય છે આગળ, ઘર સુધી પહોંચે છે તો ઘર બંધ હોય છે અને જેને કહેવાય ખખડાવે છે, પોકારે છે પણ સંભળાતો નથી વરસાદના અવાજમાં ને એમાં. તો પોતે શું કરે છે કે એક દોરડું જેવું હોય છે એ દોરડાને પકડી અને એના ઘરને ઓળંગી આપણે જે વરંડો હોય ને એને ઓળંગી અને અંદર જાય છે. તો અંદર જેવા જેને કહેવાય કે અંદર જેવા પહોંચે છે એવું ખબર પડે છે કે ભાઈ આ તો મેં સાપને પકડી અને હું અંદર પહોંચ્યો છું. તો એ દોરડું નહોતું પણ એ સાપ હતો. જો આસક્તિ કેટલી છે કે માણસ જેને કહેવાય કે શું કરવા માટે રેડી થતા હોય છે. તો એ પછી જ્યારે દરવાજો ખખડાવે છે, ઓલી ગણિકા આવે છે, ચિંતામણી ખોલે છે અને કેટલું કષ્ટ વેઠી અને એના ઘરે પહોંચે છે અને એ પછી જ્યારે પહોંચે છે
ત્યારે ચિંતામણી જે છે એ કહે છે કે ભાઈ મને તો એમ હતું કે ભાઈ તમે તો આવશો જ નહીં આજે, અને આવ્યા તમે. તો એ પછી ચિંતામણી કહે છે કે ભાઈ આવી આસક્તિ જે છે તમે કૃષ્ણમાં રાખી હોત તો તમારું બહુ ભલું થઈ જાય. હવે આ ચિંતામણી જે છે એ જેને કહેવાય ને કે એના પૂર્વ જન્મમાં પણ ભક્ત હતી કૃષ્ણની, અને જેને કહેવાય ભક્તિ કરતી હતી, પણ એના કોઈ એવા કર્મ અનુસાર એને આ જન્મમાં આ જેને કહેવાય કે આ વેશમાં આવવું પડ્યું અને ગણિકા તરીકે. તો આ રીતે એને જેને કહેવાય કે એક મનમાં આ રીતે કહેવાની એક ઓલી પ્રેરણા થઈ, અને તો આ રીતે બિલ્વમંગલ ઠાકોરને સમજાવે છે. તો જ્યાં સુધી ભગવાનના ધામમાં ન જાઓ ત્યાં સુધી એને યાદ કરાવ, એટલે જેને કહેવાય ને કે એમના જે ગુરુ હોય, દીક્ષા પણ લીધેલી હતી આ ગણિકા અને પૂર્વ જન્મમાં, તો આ રીતે એક ગુરુ પણ એક પ્રેરણા આપતા હોય છે બોલવા માટેની. તો હવે આ જે ગણિકા સમજાવે છે કે ભાઈ આવી આસક્તિ તમે મારામાં રાખી એના કરતા તમે કૃષ્ણમાં રાખી હોત તો તમારું ભલું થઈ જાત. તો એટલે બિલ્વમંગલ ઠાકોરની જે કહેવાય કે આંખ ખુલી જાય છે કે આ મેં શું કર્યું, અને આ જેને કહેવાય કે જ્ઞાનમાં આવે છે કે ભાઈ આ મેં ખોટું ખાઈ ગયું કામ. હવે એ પછી ત્યાંથી નીકળી જાય છે, અને નીકળતા નીકળતા એ રસ્તામાં ઘરે પાછા આવવા માટે જાય છે, અને રસ્તામાં પાછા એક કોઈ બીજી સ્ત્રીને જુએ છે, અને બીજી સ્ત્રીને જોઈને પણ પાછું જેને કહેવાય ને કે એક આસક્તિ, મન ફસાયું. તો એ સ્ત્રીને જોઈને પણ મન ફસાય છે. હવે પાછું એમને એમ થઈ ગયું કે આ તો મારે પાછું ખોટું થઈ ગયું, એટલા માટે હવે પાછું એ સ્ત્રીની પાછળ પાછળ જાય છે, અને એમને એક વિચાર આવી જાય છે. એ વખતે સ્ફુર્યો અને એ સ્ત્રીની પાછળ પાછળ જાય છે, સ્ત્રીની પાછળ પાછળ જાય છે અને એના ઘર સુધી જાય છે. એટલે આ બીજી સ્ત્રીની વાત છે અત્યારે. તો એ સ્ત્રી ઘર પાસે જાય છે, ઘરે પહોંચે છે તો એના પતિદેવ પણ બેઠા હોય છે, અને પતિદેવને કહે છે કે ભાઈ મારી પાછળ કોઈ માણસ પડ્યો છે, તો તમે જરાક જુઓ કે શું થઈ રહ્યું છે. તો એ પતિ જે છે ઘરના આંગણામાં આવે છે, આ બિલ્વમંગલ ઠાકોરને જે પૂછે છે કે ભાઈ તમે કેમ આવ્યા છો, શેના માટે આવ્યા છો, અને આ પતિને કહે છે કે ભાઈ જે તમારા પત્ની છે એમને બોલાવો કે મારે એમની સાથે વાત કરવી છે. તો એ પત્નીને બોલાવે છે, પત્ની બહાર આવે છે, અને બિલ્વમંગલ ઠાકોર જે છે એ પતિના જે પત્ની હોય છે એને કહે છે કે ભાઈ તમારા માથાની જે પિન હોય છે એ મને આપો. તો એ બિલ્વમંગલ ઠાકોર જે છે પિન માંગે છે, અને પિનથી પછી જે આંખોના ડોળા હોય છે એ જેને કહેવાય કે કાઢી નાખે છે. એમને એટલું બધું જેને કહેવાય કે આમ મનમાં એમ થઈ ગયું કે અમે મારા નીચલા ધ્યેય માટે થઈ અને મારું જે જ્ઞાન મારી પાસે જે હતું, હું આટલો બ્રાહ્મણ કુળમાં જન્મેલો અને મેં આવા મારા નીચલા ધ્યેય માટે થઈ અને આ બધા મેં ખોટા કામો કર્યા. તો એમના માટે એ પછી જેને કહેવાય કે આંખોના ડોળા કાઢી નાખે છે એમના, અને એ પછી જેને કહેવાય કે એ વૃંદાવન જાય છે અને ભગવાનની ભક્તિ કરે છે. અને એ પછી જે અનન્ય ભક્તિ કરે છે ભગવાનની, અને એ પછી ભગવાનની અનન્ય ભક્તિ કરી અને ભગવાન પણ એમના અને ભજનોની રચના કરે છે. વૃંદાવનમાં અનન્ય ભક્તિ કરે છે અને ત્યાં રહે છે અને ભગવાનના તપ અને વ્રત કરે છે, અને ભગવાન પણ પોતે એમના ભજનો સાંભળવા માટે આવતા. અને આ રીતે ખૂબ સરસ ભગવાનના ભજનોની રચના કરી છે, અને ભગવાન પણ જેને કહેવાય ને ભગવાન પણ જે આ આસક્તિમાં કે ભાઈ મારે ભજન નહીં બાબા સુનાવો, નહીં બાબા ઓર સુનાવો, અને આ રીતે પછી જેને કહેવાય કે ભગવાન પણ ભજનો સાંભળે છે એમના, અને જ્ઞાનની ચર્ચામાં પણ ભગવાન એમની સાથે વાતો કરે છે. તો આ રીતે ખૂબ જેને કહેવાય ને કે અનન્ય ભક્તિ, આવા ભગવાન જે છે એ અનન્ય ભક્તની પાસે આવે છે અને ભજનો પણ સાંભળે છે. તો આ રીતે ભગવાનને ભક્ત બહુ વાલા હોય છે. તો આપણે પણ અનન્ય ભક્તિમાં પરોવવાનું છે અને ભગવાનને પામવાના છે. ખૂબ સરળ અને સહેલો રસ્તો આપ્યો આપણને ભગવાને, કે ભગવાને ખૂબ બધા આજના અધ્યાયમાં ઓપ્શનો પણ આપ્યા કે ભાઈ તું આ ન કરી શકે તો આ કર, આ ન કરી શકે તો આ કર, આ ન કરી શકે તો આ કર. 4 થી 5 ઓપ્શનો આપ્યા અધ્યાયમાં, અને ખૂબ સરસ રીતે સમજાવ્યું, અને ખૂબ સુંદર સહેલો રસ્તો આપણને કળિયુગમાં આપણા માટે ભગવાન ચૈતન્ય મહાપ્રભુ પણ સંકીર્તનનો જાપનો મહિમા પણ લઈ આવ્યા. તો આપણે પણ ભગવાનની ભક્તિ કરવી જોઈએ. ભગવાનને પામવાનો આપણા પાસે ખૂબ સહેલો રસ્તો છે, અને ભગવાને એમ પણ નથી કીધું કે તું મારો અષ્ટાંગ યોગ કર કે જ્ઞાન યોગ કર, તો પણ ભગવાને ખૂબ સહેલો રસ્તો ભક્તિ યોગનો
કીધો અને આ રીતે આજનો જે બીજો પડાવ જે છે 7 થી 12 અધ્યાયનો આપણો ભગવદ્ ગીતાનો ભક્તિ યોગ નો જે પડાવ હતો એ આજે અહીંયા પૂર્ણ થાય છે. આપણે કાલથી જ્ઞાન યોગ શરૂ થશે અને ભગવાન ખૂબ સરસ પાછું હજી આપણને હાયર એન્ડ હાયર જ્ઞાન આપવાની શરૂઆત કરશે. તો આપણો કર્મયોગનો એક પડાવ, આ બીજો ભક્તિ યોગનો બીજો પડાવ, હવે કાલથી જે ત્રીજો પડાવ છે જ્ઞાન યોગનો શરૂઆત થશે. તો આજે આ અધ્યાયની અહીંયા પૂર્ણાહુતિ થાય છે. હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. હરે કૃષ્ણ બધાને.